युतपदकमलम् श्रीवैष्णवानं च श्रीरूपं साग्रजातं सगणरघुनाथन्वितं तं सजीवम् सात्वितं परिजनितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान सगणललिता श्रीकान्विताच नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदांत स्वामी इति नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशधारिणी जय श्री चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभद्रवृन्द हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्णा। श्रीला प्रभुपाद ने जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माता जी। धन्यवाद माता जी। हरे कृष्ण सर्वेने। श्रीला प्रभुपाद की जय। श्री राधा हरे कृष्ण। हरि भी माता जी आपने कॉल होस्ट बनावी दो छो। ओ प्रभुजी संजना पटेल ने बनाओ। संजना पटेल ने बनाओ। ओके एक मिनट में जोड़े चाहिए। चलो संजना माता जी ने होस्ट बनावी दीधा छे। एक मिनट प्रभुजी। हाँ ओके देखो न बेटा। પ્રભુજી ખબર નથી કે કેટલો ટાઈમ લાગશે કેમ કે બહુ બધા શ્લોકો હતા. ઓકે ચાલો શરૂ કરીએ. એક મિનિટ જરા એક વખત કરી દઉં. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुर्वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिकाकांत राधाकांत नमोस्तुते. तप्ति कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। આજનો ટોપિક છે ભક્તો અને અભક્તો. તો આપણે મને બહુ આવડતું નથી આ સ્લાઇડ ને બધું ખસેડવાનું ને બધું, પણ હું ટ્રાય કરું છું. તો ભગવદ ગીતા 2.49, દુરેણ હ્યવરમ કર્મ બુદ્ધિ યોગા ધનંજય બુદ્ધયોગ સણમ અન્વિચ્છ કૃપણા ફલ હેતવ. હે ધનંજય, ભક્તિમય સેવા દ્વારા બધા જ નિંદ્ય કર્મથી દૂર રહી એવા જ ભાવથી ભગવાનને શરણાગત થા. જે લોકો પોતાના કર્મના ફળ ભોગવવાની ઈચ્છા રાખે છે તેઓ કૃપણ છે. તો અહીંયા આ શ્લોકમાં શ્રીલ પ્રભુપાદે ભાવાર્થમાં સમજાવ્યું છે કે ભક્તો મેઇનલી આપણો ટોપિક એવો છે કે ભક્તો અને અભક્તો. એટલે ભક્તના કેવા લક્ષણ હોય છે અને એ લોકો ક્યાં જાય છે, અને અભક્તો કેવા લક્ષણ હોય છે, એ લોકો કેવી રીતે જીવન જીવે છે, ને એ લોકો ક્યાં પછી એમનું ગંતવ્ય ક્યાં હોય છે. તો અહીંયા એક ક્વોલિટી દેખાડી છે કે એ લોકો કૃપણ હોય છે. પ્રભુપાદ આની અંદર સમજાવ્યું ભાવાર્થમાં કે ભક્તો તેના બધા કર્મ સર્વ કર્મ કૃષ્ણ ભાવના પરાયણ થઈને કરે છે અને ભગવાનની પ્રસન્નતા માટે કરે છે, કૃષ્ણની પ્રસન્નતા માટે કરે છે. તે ભગવાનના પવિત્ર નામનું રટણ કીર્તન કરવામાં આનંદ અનુભવતા હોય છે. અને જ્યારે અભક્તો હોય છે એ સર્વ કર્મના ફળ પોતે ભોગવવા માંગે છે, અને જે પણ કઈ કાર્ય કરે પોતે ભોગવવા માંગતો હોય છે. અને આવા જે અભક્તો હોય એને કૃપણ કહેવામાં આવે છે કે પોતાના બધી વસ્તુ પોતે, બધા કાર્યો પોતે કરવા માંગતો હોય. હવે બીજી સ્લાઇડ જતી નથી. ઓકે, શ્લોક 13.30 દેખાડ્યું છે. યજ્ઞ શિષ્ટાસિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે ભુંજતે તે ત્વગમ પાપા ये પચંતી આત્મ કારણાત. એનું અનુવાદમાં ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે કારણ કે તેઓ યજ્ઞમાં અર્પિત કરેલું ભોજન જ પ્રસાદ લે છે. અન્ય લોકો જેઓ પોતાની ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. એટલે હું બધું જે બોલીશ એ પ્રભુપાદે જે ભાવાર્થમાં લખ્યું છે એમાંથી મેં લીધું છે. તો પ્રભુપાદ કહે છે કે ભક્તો હંમેશા ભગવત પ્રેમમાં મગ્ન હોય છે. આ ભક્તનું લક્ષણ છે. અને બ્રહ્મ સંહિતા 5.38 પણ જણાવ્યું છે કે પ્રેમાંજન છૂરિત ભક્તિ વિલોચનેન સંત સદૈવ હૃદયેષુ વિલોકયંતિ. શુદ્ધ ભક્તો પુરુષોત્તમ પરમેશ્વર મુકુંદ ગોવિંદ કૃષ્ણના ગાઢ પ્રેમમાં સ્થિત હોવાથી પરમ પુરુષને અર્પણ કર્યા વિના કોઈ પણ વસ્તુ ગ્રહણ કરતા નથી. એટલે કે લોકો જે પણ વસ્તુ યુઝ કરે એ બધું ભગવાનને અર્પણ કરીને જ યુઝ કરે. આ ભક્તનું લક્ષણ છે. ભક્તો જુદા જુદા ભક્તિના ભાવો દ્વારા યજ્ઞ કરતા હોય છે. જેમ કે એમના જે ભાવો હોય એ શ્રવણ દ્વારા પણ હોય, કીર્તન કરતા હોય, સ્મરણ કરતા હોય, અર્ચન કરતા હોય. તો આ બધા યજ્ઞ થઈ ગયા. આવા યજ્ઞો દ્વારા સંસારના સર્વ પાપમય સંગોથી એ લોકો સંઘના જે દોષો હોય છે એનાથી એ લોકો અલિપ્ત રહે છે, જુદા રહેતા હોય છે. જ્યારે અભક્તો શું કરતા હોય છે, તો અભક્તો પોતાની ઇન્દ્રિયો માટે જ ભોજન બનાવે છે. તેથી તે ચોર જ, એટલે આમાં લખ્યું છે કે તેથી તેઓ ચોર જ નથી પણ બધા પાપો ખાવા વાળા પણ છે. અને એ લોકો સુખી ના રહી શકે કેમ કે એ લોકો બધું પાપમય વસ્તુ ખાય તો એ લોકો સુખી કઈ રીતે રહી શકે. અને ભક્તો હોય એ ભગવાનને અર્પણ કરીને બધું પ્રસાદ લે, કઈ પણ વસ્તુ કરે તો બધું ભગવાનને અર્પણ કરીને કરે. ઓકે, નેક્સ્ટ સ્લાઇડ 3.27. ન બુદ્ધિ ભેદ પ્રકૃતે ક્રિયમાણાની ગુણે કર્માણી સર્વસ અહંકાર વિમૂઢાત્મા કરતા હમ ઇતિ મન્યતે.
અમ, એક ભક્ત અને અભક્ત સમાન, એ લોકો આમ એવું દેખાય કે એ લોકો સમાન છે, પણ એ લોકો સમાન હોતા નથી. એ લોકોના કાર્ય સમાન લાગે, એ લોકોનું પોઝિશન એક લેવલ સેમ લાગે રેગ્યુલર લોકોની નજરમાં, પણ એ લોકો સમાન નથી હોતા, કેમ કે એમની ચેતનામાં ડિફરન્સ હોય છે. એમની જે વિચારો હોય એમાં આસમાન જમીનનું એવું લખ્યું છે પ્રભુપાદે કે હકીકતમાં તેમની અવસ્થા જુદી જુદી હોય છે. એમાં આસમાન જમીન જેટલું અંતર હોય છે. ભક્તની જે ચેતના હોય છે એ પૂર્ણ રીતે પોતાના કાર્યોથી ભગવાનને કેવી રીતે પ્રસન્ન કરવું એમાં લાગેલી હોય છે. જ્યારે અભક્તની ચેતના હોય છે એ પોતાની જાતને, પોતાની સેલ્ફને કેવી રીતે વધુ મજા માણી લેવાય, ઇન્દ્રિય તૃપ્તિ કેટલી કરી લેવાય એમાં માનતો હોય છે, અને પોતાને કરતા માનતો હોય છે કે હું જ બધું કરું છું. એટલે એને જ્ઞાન હોતું નથી કે તેનું સ્થૂળ અને સૂક્ષ્મ શરીરની રચના, એટલે એને એવું પોતાની જાતને સર્વસ્વ માની લે છે, એટલા માટે એને ખબર નથી હોતી કે આ શરીરની જે રચના છે, જે સ્થૂળ શરીર છે, એટલે કે સ્થૂળ શરીર એટલે આપણે આજે દેખી શકીએ છીએ એ શરીર, હાથ પગ, આંખો, નાક, કાન, બધી ઇન્દ્રિયો વાળું, અને જે સૂક્ષ્મ શરીર છે મન, બુદ્ધિ, અહંકાર, એની પણ રચના પ્રકૃતિએ કરી છે, અને પ્રકૃતિ ભગવાનની આજ્ઞા અનુસાર કામ કરે છે. એટલે એને એ બધું ખબર હોતી નથી, એટલે અને એને એ પણ ખ્યાલ નથી હોતો, એ ભૂલી જતો હોય છે કે ઇન્દ્રિયો, આપણી જે આ ઇન્દ્રિયો છે જેના દ્વારા આપણે બધું કરી રહ્યા છે, એ ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ છે, ભગવાન છે. એટલે એ આવી રીતે મોહગ્રસ્ત થઈ જાય છે, મોહગ્રસ્ત થવાથી એક અહંકારમાં આવી જાય છે કે હું જ કરનારો છું, અને એવી રીતે ઇન્દ્રિય તૃપ્તિ કરતો એ ભગવાનની જોડેનો જે સંબંધ છે એ ભૂલી જતો હોય છે, કે એનો શું સંબંધ છે ભગવાન જોડે એ ભૂલી જાય છે. સોરી, મને સ્લાઇડ કેવી રીતે થાય ને એનું મેકબુક છે, મને ખ્યાલ નથી આવતો. તત્વવિત્તુ મહાબાહો ગુણકર્મ વિભાગયો ગુણાગુણેષુ વર્તંત ઇતિ મત્વા ન સજ્જતે. હે મહાબાહુ, જે મનુષ્ય પરમ સત્યનું જ્ઞાન ધરાવે છે તે ભક્તિમય કાર્ય અને સકામ કર્મ વચ્ચેના તફાવતને સારી રીતે જાણીને પોતાની જાતને ઇન્દ્રિય તૃપ્તિમાં વ્યસ્ત કરતો નથી. હવે આ ભક્તનું લક્ષણ આવ્યું કે ભક્ત શું કરે છે કે ભક્ત જાણતો હોય છે કે બધું ભગવાન દ્વારા થઈ છે, અને આ ભૌતિક જગતની શું સ્થિતિ છે એની એને જાણ હોય છે કે ભૌતિક જગત કોણે બનાવ્યું, પ્રકૃતિમાંથી આપણે આવ્યા, એને બધી ખબર હોય છે. એટલે એ ભગવાન એને ખ્યાલ હોય છે કે હું ભગવાનનો અંશ છું, હું ભગવાનનો દાસ છું. એને એ પણ ખબર હોય છે કે હું દેહાત્મ ભાવમાં ફસાયેલો છું, એટલે તે પોતાને કૃષ્ણ ભાવનામાં જોડી દેતો હોય છે, કેમ કે એને પૂરેપૂરી સ્થિતિનું ભાન હોય છે. આ ભક્તનું લક્ષણ છે, જેથી તૃપ્તિના કર્મો પ્રત્યે એકદમ અનાસક્ત થઈ જાય છે. પેલો જે અભક્ત હોય છે ઇન્દ્રિય તૃપ્તિ જ કરતો હોય છે, એના સિવાય એનો બીજું કઈ કામ નહીં હોતું. જ્યારે ભક્ત હોય છે એ પોતાની ભગવાન, એને બધી વસ્તુની ખ્યાલ છે કે મારી પોઝિશન શું છે, ભગવાન શું કરે છે, આ પ્રકૃતિ કોણે બનાવેલી છે, આ શરીર કોણે બનાવેલું છે, હું ભગવાનનો દાસ છું, અને એ જ્ઞાનથી એ કામ કરતો હોય છે, એટલે એ અનાસક્ત થઈ જાય છે, ભગવાનની ભક્તિમાં લાગેલો હોય છે. અને એને એ પણ ખબર હોય છે કે ઇન્દ્રિય તૃપ્તિ કરવી એ તે પરિજન્ય અને અસ્થાયી છે, કેમ કે ઇન્દ્રિય તૃપ્તિમાં તે ફસાયેલો, એટલે શરીરમાં ફસાયેલો છે, ઇન્દ્રિય તૃપ્તિ કરી રહ્યો છે, અને એ નથી, એ ટેમ્પરરી છે, એ શરીર છૂટી જશે પછી પતી ગયું, પછી બીજા શરીરમાં. એટલે એ જાણે છે કે તેના જીવનની સંપૂર્ણ દશા સંપૂર્ણ રીતે ભગવાન પર નિયંત્રિત છે, અને એ રીતે કોઈ પણ વસ્તુ જીવનમાં કંઈ પણ વસ્તુ થાય તે વિચલિત થતું નથી, કોઈ પણ દશામાં એ વિચલિત થતું નથી, અને કંઈ પણ થાય તો એ માને છે કે ભગવાનની કૃપાથી થયું છે, અને આવા ભક્તને તત્વવિત્ત કહેવાય છે.
પ્રકૃતિ ગુણ સમૂઢા સજ્જન તે ગુણ કર્મસુ તાન કૃષ્ણ વિદો મંદાન કૃષ્ણ વિન્ન વિચાલયે. ભૌતિક પ્રકૃતિના ગુણોથી મોહગ્રસ્ત થયેલા અજ્ઞાની જનો એવી કાર્યોમાં પૂરેપૂરા પરોવાઈ જાય છે અને તેમાં આસક્ત થાય છે. તેઓ તેમના કાર્યો તેમના જ્ઞાનના અભાવને કારણે ઉતરતી કક્ષાના છે. તેમ છતાં જ્ઞાની મનુષ્ય તેમને તેમાંથી વિચલિત કરવા જોઈએ નહીં. એટલે આ હવે અભક્તોના લક્ષણ થયા કે કેવા હોય છે. તો અભક્તો એને અજ્ઞાની જનો કહેવાય. એ સ્થૂળ ભૌતિક ચેતના આત્મભાવ રાખે છે. એટલે સ્થૂળ ભૌતિક ચેતના એટલે જે શરીર છે અને એની ચેતના એની જોડે આત્મભાવ રાખે છે. એટલે હું શરીર છું એવું માની લે છે. આ મારું શરીર છે. શરીરના સગાવાલાને પોતાના માની લે છે. આ અભક્તને મંદ અર્થાત આત્માની સમજણ વિહોણો કીધો છે. અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદે લખ્યું છે. કેમ કે તે પોતાના શરીરની ચેતનાથી અતિશય આસક્ત હોય છે. એને કેમ એવો કીધો છે કે બુદ્ધિ વિનાનો મંદ કેમ કીધો છે? કેમ કે એના શરીરની જે ચેતના છે એની જોડે બહુ જ આસક્ત હોય છે કે હું શરીર છું, હું બધું કરી રહ્યો છું. એટલે એ શરીરના સગાવાલા એને પોતાના માને છે. ફ્રેન્ડો, પછી શરીરને લગતી બધી વસ્તુઓ એને પોતાના માની લે છે. દેશ હોય, પોતાનો દેશ, બધી વસ્તુને એટલે પોતાનું માને છે. આમ અને મોહ કહેવાય. અને એના કારણે અભક્ત જે ભક્ત નથી એ ભૌતિક ક્ષેત્રમાં વ્યસ્ત રહે છે. એટલે આખો દિવસ આનું આ જ કરતો હોય છે રાત દિવસ. અને એના મનમાં જે આધ્યાત્મિક સાક્ષાત્કાર આપણે જે આ બધું કરી રહ્યા છે ભક્તિ, એ બધું કલ્પના જ લાગે છે. કલ્પિત કરેલું હોય એવું જ લાગે છે. અને એ એમાં રસ ધરાવતો નથી હોતો અભક્ત. ઓકે, 7.15 નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપદ્યન્તે નરાધમા માયા પહત જ્ઞાના આસુરમ ભાવમાશ્રિતા. અનુવાદ: જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરી ગયું છે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા છે, એવા દુષ્ટો મારું શરણ ગ્રહણથી. એટલે આ જો ફરીથી અભક્તની લક્ષણ કીધું કે એ લોકો મૂર્ખ હોય છે. એ લોકો આવા મૂર્ખ અને અધમ, એ લોકો અધમ હોય છે. આવા લોકોને આસુરી કહેવાય છે. એમનું જ્ઞાન છે માયા દ્વારા હરાઈ ગયું હોય છે અને આવા લોકો ભગવાનનું શરણ લેતા હોતા નથી. ઓકે, ચતુર્વિધા ભજન્તે મામ જનાઃ સુકૃતિનોર્જુન આર્તો અર્થાથી જિજ્ઞાસુ આર્તો અર્થાથી જ્ઞાની ચ ભરતર્ષભ. અનુવાદ: હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. દુઃખી અર્થાથી જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. એટલે અહીંયા કયા મનુષ્યમાં પણ કયા લોકો ભગવાનની જોડે જવા માટે ટ્રાય કરતા હોય છે, એ લોકોની એ પુણ્યશાળી લોકો કહેવાય. એમની વાત કરવામાં આવી છે. 4 પ્રકારના લોકો હોય છે. જે દુઃખી હોય છે. દુઃખી એટલે જેને શરીરથી દુઃખ કે રોગ એ બધાથી જે દુઃખી હોય છે, પૈસાથી કે બધાથી. અર્થાથી જેને ધન ને એ બધું જોતું હોય ને અર્થાથી કે જેને કશું જોતું હોય ભગવાન જોડેથી. અને જે જ્ઞાની, જેને જાણવું હોય કે ભગવાન કોણ છે, હું કોણ છું, એ બધું જાણવું હોય, એ લોકો ભગવાનની શરણમાં જતા હોય છે. તો ભગવાન કહે છે આવા લોકો એમની શરણમાં આવતા હોય છે મનુષ્યોમાં. 7.17 તેષામ જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનિનોત્યર્થમ અહમ સચ મમ પ્રિયમ. આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. તો આમાંનો જે આગળના જે 4 પ્રકારના લોકો દેખાડ્યા કે અર્થાથી જિજ્ઞાસુ, જ્ઞાની, એ લોકો જો ભક્ત જોડે જાય તો એ લોકો ધીરે ધીરે શુદ્ધ થઈ શકે છે.
એવી અહીંયા ભાવાર્થમાં કીધું છે. ભક્ત પુરુષોત્તમ પરમેશ્વરના દિવ્ય તત્વના શુદ્ધ જ્ઞાનમાં સ્થિત થયેલો હોય છે. તે ભક્તિ દ્વારા સુરક્ષિત રહે છે કે તેને ભૌતિક સંસર્ગો સ્પર્શી શકતા નથી. એટલે એ જે ભક્ત જોડે આવા લોકો જતા હોય છે તે ધીરે ધીરે એમનું, જેમ કે મારી વાત કરીએ તો ભક્તોના સંગમાં આવવાથી ધીરે ધીરે મારી લાઈફમાં ચેન્જીસ આવ્યા. ભગવાનની ભક્તિમાં કેવી રીતે લગાડવી એ હું શીખી. તો એવા લોકો ભક્તની જોડે જાય તો, અને પૂર્ણ જ્ઞાની જોડે જાય તો એને ખબર છે, એની જોડે જાય તો એ લોકો શુદ્ધ થઈ શકતા હોય છે. અને આ જ્ઞાની લોકો ભક્તિમાં બહુ તલ્લીન રહેતા હોય છે. એ લોકો ભગવાનને પ્રિય હોય છે, અને એ લોકો ભગવાનને પ્રિય હોય છે, અને એમને પણ ભગવાન પ્રિય હોય છે. ઉદારા સર્વ એવે તે જ્ઞાનીત્વાત્મેવ મે મતમ આસ્થિત સહિ યુક્તાત્મા મામેવ અનુત્તમામ ગતિમ. આ બધા ભક્તો નિસંદેહ ઉદાર મન વાળા મનુષ્યો છે, પરંતુ જે મનુષ્ય મારા જ્ઞાનમાં સ્થિત થયેલો છે તેને હું મારા પોતાના આત્મા સમાન ગણું છું. તે મારી દિવ્ય સેવામાં તન્મય રહેતો હોવાથી તે સર્વોચ્ચ અને સર્વતા સંપૂર્ણ ધ્યેય એવા મને નિશ્ચિત રૂપે પ્રાપ્ત કરે છે. અને એટલે આ જે જ્ઞાની મનુષ્ય હોય છે, જે ભગવાનને પ્રાપ્ત કરવાનો કોશિશ કરતો હોય છે, આ બધામાં સૌથી યોગ્ય માણસ જ્ઞાની કહેવાય છે. કેમ કે એને જાણવું હોય છે કે ભગવાન કોણ છે, કેવા છે, મારો એમની જોડે શું સંબંધ છે, એ બધું એને જાણવું હોય છે. અને એ પ્રમાણે ભક્તિ કરતો હોય છે. એ પોતે કોણ છે એ જાણવા માંગતો હોય છે, અને એ રીતે એ આત્મ સાક્ષાત્કાર પામવા માટે ટ્રાય કરતો હોય છે. હવે ભગવાનને કેમ વહાલો હોય છે? એટલા માટે વહાલો હોય છે કે તેનો માત્ર એક હેતુ પ્રેમ અને વ્યક્તિભાવ ભગવાનની સેવા કરવાનો હોય છે. અને એક જ હેતુ હોય છે કે ભગવાનની સેવા કરવી છે. અને એ ભગવાનની સેવા કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી. અને એટલે ભગવાનને એ બહુ ગમે છે, અને એને ભગવાન બહુ ગમતા હોય છે. જેવી રીતે ભાગવતમમાં કીધું છે કે 9.4.68 સાદયમ મહ્યમ સાધુનામ હૃદયમ ત્વહમ મદન્યતે ન જાનંતિ નાહમ તેભ્યો મનાગતિ. ભક્તો સદા મારા હૃદયમાં નિવાસ કરે. હું ભક્તોના સદા હૃદયમાં નિવાસ કરું છું. ભક્ત મારા સિવાય અન્ય કશું જાણતો નથી, અને હું પણ ભક્તને કદાપી ભૂલતો નથી. મારા તથા શુદ્ધ ભક્તો વચ્ચે અત્યંત ઘનિષ્ઠ સંબંધ રહે છે. પૂર્ણ જ્ઞાની શુદ્ધ ભક્તો ક્યારેય આધ્યાત્મિક સંપર્કથી દૂર રહેતા નથી, અને તેથી તેઓ મને અતિશય વહાલા હોય છે. કારણ કે ભક્તને ભગવાન સિવાય કશું બીજું બધું દેખાતું જ નથી, અને એટલે એમનામાં ઇન્વોલ્વ હોય છે. એટલા માટે પછી ભગવાનને ભક્તો વાલા હોય છે. જેમ કે પાંડવો માટે ભગવાન સાક્ષાત આવી ગયેલા. પ્રહલાદ મહારાજ, એ લોકો આખો દિવસ ભગવાનનું ના લેતા હોય, ભગવાન માટે જ જીવતા હોય છે. એ લોકો 9.11 અવજાનંતિ મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિત પરમ ભાવ જાનંતો મમ ભૂતસ મહેશ્વરમ. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. એટલે જે અભક્તો હોય છે એ લોકો ભગવાનની કદર કરતા નથી, એમને જાણતા નથી. અને અહીંયા એટલે એ લોકો જાણતા ના હોવાથી એ લોકો એમની હાંસી કરતા હોય છે, કેમ કે એ લોકોને ખબર જ નથી કે ભગવાન કોણ છે, અને એમને સામાન્ય માની લે છે.
મોગાશામ મોગ કર્માણો મોગ જ્ઞાનાવિ રાક્ષસીમ આસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીમ સ્ત્રીતા. અનુવાદ: જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. આવા જે મોહગ્રસ્ત લોકો હોય છે, ભક્તો, એ ભગવાનની હાંસી કરતા હોય છે અને એના કારણે એ લોકો ભગવાનની શરણમાં જતા હોતા નથી. એટલે એમની ભગવાનની શરણમાં નથી જતા હોતા, એટલે એમનું મુક્તિ માટેની તો કોઈ આશા જ ના રહે. કેમ કે એ લોકોનું પછી આ જન્મ આસુરી અને નાસ્તિક યોનિમાં એ લોકોને ભગવાન મુકતા રહે છે અને એવી રીતે એમની અધોગતિ થાય છે. ભગવાન કહે છે, પ્રભુપાદે લખ્યું છે કે ધીરે ધીરે તેમને સર્જનના ઘોરતમ અંતકાળમાં અધોગતિ પામે છે. 9.13 મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિ આશ્રિતા અનન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ તથા અવિનાશી પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. હવે જે અભક્ત હતો એ ભગવાનની હાંસી કરતો હતો, એ એમને સામાન્ય માણસ માનતો હતો. એ બધું એના લક્ષણ હતા. હવે ભક્ત શું કરતો હોય છે એની વાત કરી છે. તો ભક્ત મોહગ્રસ્ત નથી હોતો. એ ભગવાનની દૈવી પ્રકૃતિ જે હોય છે એની અંદર એમાં અવસ્થિત હોય છે. એમાં જેમ કે આપણે નથી કહેતા શુદ્ધ ભક્તો હોય એ યોગમાં એમાં કામ કરતા હોય છે. જેમ કે વ્રજવાસીઓ હતા, આનંદ મહારાજ ને બધા, એ બધાને યોગ એમની ભગવાનની દેવી પ્રકૃતિ એટલે ભગવાનની અંતરંગ પ્રકૃતિ યોગમાં એમાં એ લોકો એના રક્ષણ નીચે હોય છે. અને જ્યારે અભક્ત હોય છે, કેવા હોય છે કે અભક્ત હોય છે ને ભૌતિક પ્રકૃતિના નિયંત્રણમાં હોય છે. આ દેવી પ્રકૃતિ અને ભૌતિક પ્રકૃતિ. ભૌતિક પ્રકૃતિ ભગવાનની બહિરંગા શક્તિ છે, મહામાયા, એના રક્ષણમાં હોય છે, જ્યારે આ લોકો દેવી શક્તિના રક્ષણમાં હોય છે, ભક્તો. હવે અને ભક્તો પોતાને જે ધ્યાન હોય, પોતાના મનને ધ્યાનને કૃષ્ણ સિવાય કશામાં જવા દેતા નથી, કારણ કે જાણે છે કે કૃષ્ણ જ આદિ પુરુષ છે, સમસ્ત કારણોના કારણ છે. એ હંમેશા ભગવાનની સેવામાં નિમગ્ન રહેતા હોય છે ભક્ત લોકો. ઓકે, 9.14 સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવતઃ નમસ્યંતશ્ચ મામ ભક્તા નિત્યયુક્તા ઉપાસતે. હે મહાત્માઓ, મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા, ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. એ જે મહાત્માઓ હોય છે, આ બધા જે ભક્તો, એ હંમેશા ભગવાનની નિત્ય પૂજા કરતા હોય છે, કીર્તન કરતા હોય છે, હર હંમેશા એમના ગુણોનું ગાન કરતા હોય છે. એમને બીજું કઈ કામ જ હોતું નથી. શ્રીમદ ભાગવતમમાં કીધું છે કે આવા મહાત્માઓ, આવા જે ભક્તો હોય છે, વિષ્ણુનું કીર્તન, શ્રવણ જેવા વિવિધ કાર્યોમાં મગ્ન રહેતા હોય છે. તે કોઈ દેવ કે મનુષ્યનું ગુણગાન કરતા હોતા નથી. આવું મહાત્મા અંતે ભક્તિના 5 રસોમાંથી કોઈ એકનું સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે દ્રઢ થતો હોય છે અને તેમાં સફળતા પ્રાપ્ત કરવા મન, કર્મ અને વચનથી પોતાના બધા કાર્યોને ભગવાનની સેવામાં અર્પણ કરી દે છે. અને આને જ કૃષ્ણ ભાવનામૃત કહેવામાં આવે છે, એવું પ્રભુપાદ કહે છે કે એ લોકો ટોટલી ભગવાનની ભક્તિમાં નિયુક્ત હોય છે. એ લોકો આ શરીર આપણા જેવું શરીર હોવા છતાં પણ એ લોકો ભક્ત ટોટલી આવી રીતે એમની ચેતનાને લગાડેલી હોય છે ભગવાનની સેવામાં. ઓકે, 9.29 સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યોસ્તિ ન પ્રિય ये ભજંતી તું મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું, પરંતુ
જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો પ્રિય તે મારો મિત્ર છે, મારામાં અવિરત રહે છે અને હું તેનો મિત્ર છું. એટલે કહે છે કે ભગવાન કહે છે કે જે ભગવાન કોઈનો દ્વેષ કરતા નથી અને કોઈનો પક્ષપાત પણ કરતા નથી. આપણે કોઈ વખત એવું લાગે કે ભગવાન એની સાથે છે, એની સાથે નથી, પણ એ આપણે એવું વિચારીએ છીએ, પણ ભગવાન એવું નથી કરતા હોતા. એટલે જે એમની ભક્તિ ભાવે સેવા કરે છે એનો મિત્ર છે ભગવાન. એ ખુદને ભગવાનનો મિત્ર માનતા છે, ભગવાન એને મિત્ર માનતા હોય છે. એટલે આ ભગવાન આ બધી ભક્તો કેવા હોય છે, ભક્તો કેવી રીતે પોતાની જાતને એંગેજ કરતા હોય છે અને ભગવાન એમની માટે શું વિચારતા હોય છે એ બધું દેખાડ્યું છે. કે ભક્તો સદા કૃષ્ણ પટમાં લખ્યું છે કે ભક્તો સદા ભગવાનની સેવામાં મગ્ન હોય છે, એટલે એ દિવ્ય અવસ્થામાં હોય છે અને તેઓ એકદમ દિવ્ય ચેતનામાં ઓલવેઝ અવસ્થિત રહેતા હોય છે. અને આ અવસ્થાને શુદ્ધ અવસ્થા કહેવાય અને આને જ ભક્તો કહેવાય. ભક્ત એને જ કહેવાય કે જે ભગવાનની સેવામાં મગ્ન ટોટલી રહે. હવે 16મો અધ્યાય પ્રભુજી, આ 16મા અધ્યાયમાં આ ટોટલી એટલે 24 શ્લોક છે. આઈ ડોન્ટ નો આપણી જોડે ઇનફ ટાઈમ છે કે નહીં, પણ 24 શ્લોકો આની અંદર ગણી લીધા છે. એમાંથી મેં થોડાક કટ કરેલા, પણ 2-3 જ કટ કરી શકી. પણ તો હું વાત કરું પ્રભુજી, કેમ આખું સમજાવવાનું નથી, ખાલી ટૂંકાણમાં સમજાવી દઉં પ્રભુજી. ઓકે માતાજી, 10 મિનિટમાં લઈ લ્યો તો સારું રહેશે. આઈ હોપ હું ટ્રાય કરું પ્રભુજી. ઓકે, 16મા અધ્યાયમાં દેખાડ્યું છે કે દૈવી પ્રકૃતિ એટલે જે ભક્ત હોય છે એ લોકોનું કેવું શું થાય છે, એ કેવા હોય છે, ક્યાં જાય છે. અને આસુરી લોકો હોય છે જે અભક્તો છે એ લોકોનું શું થાય છે. તો પહેલો શ્લોક, પહેલા 1 થી 3 જોડે છે. અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયસ તપ આર્જવમ અહિંસા સત્યમ ક્રોધસ ત્યાગ શાંતિર અપેશુનમ દયા ભૂતેશ્વર લોલુપ્તમ માર્દવમ હીર ચાપલમ તેજ ક્ષમા ધૃતિ શૌચમ દ્રોહો નાતિ માનિતા ભવંતી સંપદમ દેવી અભિજાતસ્ય ભારતમ. હે પુરુષોત્તમ અનુવાદ. પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રા અન્વેષણમ માં અરુચિ, જીવ માત્ર પર દયા, નિલોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. આ બધા જે ગુણો છે 26 ગુણો છે. અને જે ભક્તો હોય છે, જે શુદ્ધ ભક્તો હોય છે, એમાં આ ગુણો બધા જોવા મળે છે. હજી આપણે પ્રેક્ટિસ ડિવોશનલ સર્વિસ કરી રહ્યા છે, આપણે ભક્તિની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ધીરે ધીરે આ બધા ઓટોમેટિક ડેવલપ થાય છે. જ્યારે ભગવાનનું નામ દઈએ છીએ, એમનું 16 માળા કરીએ. પ્રભુપાદે ઓછામાં ઓછા આ 4 નિયમો કીધા. 16 માળા કરવાની, ભગવાનના હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ મંત્રની 16 માળા કરવાની અને મીટ નહીં ખાવાનું, ડુંગળી લસણ નહીં ખાવાનું, કોફી, ચા એ બધું નહીં પીવાનું, આલ્કોહોલ, દારૂ નહીં પીવાનું અને પર સ્ત્રી સંગ નહીં કરવાનું. આ બધું જ્યારે આપણે ત્યજી દઈએ તો ધીરે ધીરે અને ભક્તોના સંગમાં જઈએ, આપણે નવી નવી વસ્તુ શીખવા મળે, ભગવાનની સેવા કરવા મળે, તો પછી ધીરે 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 આપણે પવિત્ર થતા જઈએ છીએ, આપણી ઇન્દ્રિયો શુદ્ધ થતી જાય છે. અને આ બધા ગુણો જે હોય છે ધીરે ધીરે ડેવલપ થાય છે. તો આ જે શુદ્ધ ભક્ત છે એનામાં આ ગુણો દેખાતા હોય છે. એટલે અને એ ભક્તને
જે પ્રભુપાદે ભાવાર્થમાં લખ્યું છે કે આ જે ભક્તો હોય છે એને પૂરેપૂરો વિશ્વાસ હોય છે કે હું જંગલમાં રહીશ, જંગલના અંધાર પ્રદેશમાં રહીશ તો પણ કૃષ્ણ મારી જોડે છે અને મારી સેવા રક્ષણ કરશે. એવું એને આ વિશ્વાસને અભયમ અર્થાત નિર્ભયતા કહેવામાં આવે છે. અને સંન્યાસી લોકો હોય છે એની આ સ્થિતિ હોય છે કે ભગવાન અવશ્ય રક્ષા મારી કરશે અને ભગવાન ઉપર ડિપેન્ડ હોય છે. 16.4 દંભો દર્પો ભીમાનસ્ય ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાન ચાભી જાતસ્ય પાર્થ સંપદમ આસુરીમ. અનુવાદ: હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણ છે. એટલે જે અભક્તો હોય છે અને જે આસુરી માણસ હોય છે એના અહીંયા આખું વર્ણન કરવામાં આવ્યું છે કે એનામાં શું શું હોય છે. દંભ હોય, દર્પ હોય, અભિમાન હોય, ક્રોધ હોય, કઠોરતા હોય, અજ્ઞાન હોય, એને ખબર જ ના હોય કે હું કોણ છું. એ પોતાને જ બધું સર્વસ્વ કરતા માની લેતો હોય છે. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાના ન વિદુરાસુરા ન શોચમ નાપી ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. જે લોકો આસુરી હોય છે તે જાણતા નથી કે શું કરવું કે શું ન કરવું. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. એ લોકો સ્વચ્છ પણ રહેતા નથી. એ લોકો બોડીનું જે સવારે ઉઠીને જે નિત્યક્રમ હોય કે નાવા ધોવાનું ને બધું કરવાનું એ બધું પણ કરતા નથી હોતા. એ લોકોને ખબર જ નથી પડતી હોતી કે એ લોકો શું કરી રહ્યા છે શું નથી કરી રહ્યા. મોસ્ટ લોકો આની અંદર જતા આ બધા લક્ષણો ધરાવતા હોય છે અત્યારના યુગમાં. એ લોકોને સત્ય પણ બોલતા નથી હોતા. અસત્યમ અપ્રતિષ્ઠમ તે જગદ આહારનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમન્યત્યાત્મ હેતુકમ. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. એ લોકો જગતને સાચું માનતા નથી, મિથ્યા માની લે છે. કોઈ ભગવાન જ નથી. ઘણા લોકો નાસ્તિક હોય છે. અહીંયા સ્પેશિયલી એવું કોઈ ભગવાનને માનતા જ નહીં હોતા અને એમ કે ભગવાનના કોઈ ભગવાન કંટ્રોલર નથી એવું માનતા હોય છે લોકો. અને કામ સિવાય એમને બીજું કોઈ કારણ એટલે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે એવું વિચારતા હોય છે. પિતામ દ્રષ્ટિમ અવસ્તભ્ય નસ્તાત્માનોપબુદ્ધય પ્રભવંત્યુગ્ર અગ્રકર્માણ ક્ષયા જગતો હિતા. આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર તથા ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. એ લોકો પોતે કંટ્રોલર માની લે છે. અહીંયા બુદ્ધિહીન આસુરી લોકો કીધા છે. એમના બુદ્ધિ હોતી જ નથી. કેમ નથી હોતી? એમને ખબર જ નથી કે ભગવાન છે, ભગવાન આ પ્રકૃતિ કઈ રીતે ચાલે છે, ભગવાન દ્વારા બધું નિયંત્રિત કરે છે, બધું કઈ ખબર જ નથી હોતી. એ પોતાને કરતા માની લે છે એટલે એની જોડે જ્ઞાન નથી હોતું અને એવી રીતે એ લોકો પોતાના કરતા હોય છે. પણ બધી નવી બધું આવી ન્યુક્લિયર વેપન ને કરી યુદ્ધો કરતા રહે છે અને પછી એવી રીતે જગતનો વિનાશ પણ કરતા હોય છે, જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ કે ગમે ત્યારે યુદ્ધ થઈ જાય એવી પોઝિશન હોય છે. 16.10 કામમ આશ્રિત્ય દુષ્પુરમ દંભ માનમદાન્વિતા મોહાદ ગૃહીત્વા સદ્ગ્રાહ્યન પ્રવર્તન્તે શુચિવ્રતા. અનુવાદ: કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ રીતે મૃગસ્થ થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુઓ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. કે એ લોકો કોઈ દિવસ સંતુષ્ટ જ નથી હોતા. પોતે જે કામ કરે એમાં સંતોષ જ એમને ના હોય અને હંમેશા ગર્વના મદમાં કે હું કરી રહ્યો છું એવી છે વિચારોમાં ચાલી રહ્યા હોય છે. એટલે અને કે બધાને યશ જોતો હોય છે, પોતાની નામના જોતી હોય છે. એટલે એવા બધામાં એ બધું એમને મોહ પમાડનારું હોય છે કે પોતે જેટલા ફેમસ છે એવું દેખાડવું હોય છે
એને એ બધી જે ક્ષણભંગુર અહીંયા કીધી છે, એટલા માટે ક્ષણભંગુર કીધી છે કે આ બધી વસ્તુ તમને સંતોષ આપનારી હોતી નથી, કેમ કે એ બધામાંથી જે મજા મળે છે એ ક્ષણિક હોય છે, એ તરત નાશ થઈ જાય છે. ઇવન શરીર જતું રહેશે તો પણ બધું નાશ થઈ જશે. મૃત્યુ સર્વસ્વ હરશ્ચાહમ, બધું લઈ લેશે. પણ એ એવા મોહમાં જ પડેલો હોય છે કે મારાથી બધું થઈ રહ્યું છે, હું જ બધાનો કંટ્રોલર છું, અને એમાંથી જે નામના મળતી હોય છે પોતે પોતાની માટે, પોતાના જસ માટે યુઝ કરતો હોય છે. એટલે એ લોકો બધું અપવિત્ર, એટલે બધા ખોટા કામોમાં લાગી જાય છે કે ખરાબ આદતો, દારૂ પીવું, સ્ત્રી સંગ કરવો, એ બધામાં લાગી જતા હોય છે એ લોકો. એટલે એ લોકો આવા, એની વાત થઈ છે અહીંયા. ચિંતામ પરિમેયમ ચ પ્રલયાન્તામ ઉપાશ્રિતા કામોપભોગ પરમા એતાવદિતિ નિશ્ચિતા આશાપાસ સતેર બધા કામ ક્રોધ પરાયણા ઇરહંતે કામ ભોગાર્થ મન્યા યેનાર્થ સંચયાન. તેઓ વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. અંતકાળ સુધી તેને અપાર ચિંતા રહે અને લક્ષાવધિ જીવતાઓની જાળમાં બંધાયેલો રહીને કામ અને ક્રોધમાં ડૂબેલો રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એ આવી રીતે ઇન્દ્રિય તૃપ્તિ કરતો રહે છે માણસ, અભક્ત, અને પછી અપાર ચિંતાઓમાં લાગેલા હોય છે કે આ કેવી રીતે પૂરું કરવી, આ મારી ઇન્દ્રિયોની તૃપ્તિ કઈ રીતે પૂરી કરવી, કે આ જોઈએ, પેલું જોઈએ, એ બધું, અને એની ચિંતાઓ, એટલે એની માટે બીજું કઈ કામ કરે. એવી રીતે અંદર એ ચિંતાઓની જાળમાં ફસાયેલો રહે છે, અને એવી રીતે એને મળે તો એ ખુશ થાય, ના મળે તો એને ક્રોધ આવે. એવી રીતે કામ અને ક્રોધમાં, કામ એટલે ઈચ્છા અને ક્રોધ એટલે ના મળે તો ક્રોધ આવે. એવી રીતે એની અંદર ભેગો ઉલઝાયેલો હોય છે, એવી રીતે પછી ધીરે ધીરે ધનનો સંગ્રહ કરતો જાય છે પાછો. પ્રભુજી, હું શ્લોકમાં કે ટાઈમ બહુ લઈ લઉં છું, તો અનુવાદમાં આ 13, 14, 15 એવું કીધું છે કે આસુરી મનુષ્ય આસુરી મનુષ્ય વિચારે છે જે મારી પાસે આટલું ધન છે, આજે મારી પાસે આટલું ધન છે, મારી યોજનાઓ દ્વારા હું વળી ધન મેળવીશ, હાલમાં મારી પાસે આટલું છે અને ભવિષ્યમાં વધીને આટલું થશે. તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે, અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. હું બધી વસ્તુઓનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, શક્તિશાળી છું અને સુખી છું, હું સૌથી વધુ ધનવાન છું અને મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. કોઈ અન્ય મારા જેવો બળવાન નથી અને સુખી નથી. હું યજ્ઞ કરીશ, દાન કરીશ અને આનંદ માણીશ. આ પ્રમાણે આવા મનુષ્ય મોહમાં ફસાયેલા રહે છે. આ બધું બધાને ખ્યાલ તો આવતો હશે. એટલે આ બધું બધા વિચારતા હોય છે કે મારી જોડે બહુ ધન છે, હજી બીજું વધારીશ, આ મારા શત્રુ છે, એટલે શત્રુઓનો નાશ પણ કરતો હોય છે. કાં તો અત્યારના જમાનામાં કદાચ આપણે એના વિશે ખરાબ વિચારીએ શત્રુ માટે, તો અને એ બધી બધી વસ્તુઓનો કંટ્રોલર અને સ્વામી માનતો હોય છે અને પોતે ભૂખતા છે, એટલે એ બધું મારે જ માણી લેવું છે એવું વિચારતો હોય છે. પોતે બહુ આમ સિદ્ધિ, શક્તિશાળી, સુખી, આવું બધું ભગવાનથી વિરુદ્ધ જે બધી ભાવનાઓ છે બધી વિચારી લેતો હોય છે કે હું જ કંટ્રોલર છું. ટૂંકમાં એવું ફીલ કરતો હોય છે, મારાથી જ બધું થાય છે એમ. અને એ પ્રમાણે પ્લાનો બનાવતો હોય છે, ને પ્લાનો એ જે મોહમાં છે ને ફસાઈ ગયેલો હોય છે. 16.16 આ પ્રમાણે ચિંતા, એટલે એ જે મોહજાળના બંધનમાં ફસાયેલો હોય છે, એટલે ઇન્દ્રિય તૃપ્તિ માટે અત્યંત આસક્ત બની જતો હોય છે કે મારે આ જોઈએ જ, આમ ખાવું છે, પીવું છે, આ માણી લેવું છે, પેલું માણી લેવું છે, મારા છોકરાઓને સારા કરી દેવા છે, બધી ટાઈપના એ બધા ઇન્દ્રિયો ભોગમાં એ આસક્ત બની જાય છે, અને આવું બનવાથી એ નરકમાં પડે છે. અભક્તની આ સિચ્યુએશન થાય છે, નરકમાં પડી જાય છે આવી રીતે. અને સોરી, હું બધું વાંચતી નથી, પણ એટલે આવા જે પોતાને જે શ્રેષ્ઠ માને છે, આવા બધા ધન સંપત્તિ એકઠી કરીને પછી મિથ્યા અભિમાન, એ લોકો કોઈ પણ શાસ્ત્રમાં જે વિધિ વિધાનો છે એનું પાલન કરતા નથી હોતા, આ બધામાં પડી ગયેલા હોય છે. જે ભગવાનને માનતા નથી એ બધા પડી અને બહુ પોતાના નામ, પોતાની, ઘણા લોકો ખબર હોય છે કે પોતાને સારું દેખાડવા માટે સમાજમાં
બધું કરતા હોય છે, યજ્ઞ કરતા હોય ને બધી વસ્તુ કરતા હોય છે, એની વાત કરી છે. અને આ લોકો જે આસુરી લોકો છે, જે અભક્તો છે, એ પોતાના શરીરમાં અને બીજાઓના શરીરમાં જે ભગવાન બેઠેલા છે એમની ઈર્ષા આવી રીતે કરતા હોય છે. કેમ કે સ્વાભાવિક છે કે પોતાને કરતા મારા ભગવાનને તો પછી એક જ નહીં માનવાનો, અને એવી રીતે ભગવાનની ઈર્ષા કરતા હોય છે, ધર્મની નિંદા કરતા હોય. ઘણા લોકો શાસ્ત્રની નિંદા કરતા હોય કે ભગવાન કોણ છે, હું તો આવા કશામાં માનતો નથી, કે લાઈક ઇનડાયરેક્ટલી પણ નિંદા કરતા હોય છે ઘણા લોકો. અને આવા ઈર્ષાળુ અને ક્રૂર, ભગવાને એમને ઈર્ષાળુ કીધા છે, ક્રૂર કીધા છે, નરાધમ કીધા હોય છે. એમને એ ભવસાગરમાં આસુરી યોનિઓમાં વારંવાર નાખ્યા કરે છે એના ભવસાગરમાં ભગવાન. અને આવા આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને તે ક્યારેય ભગવાન સુધી પહોંચી શકતો નથી. આવો માણસ જે અભક્તના લક્ષણ છે આ બધા, એ લોકો ભગવાનની જોડે જઈ શકતા નથી. અને એ લોકો શાસ્ત્રોની અવહેલના મીન્સ માનતા નથી, પોતાના મનમાં આવે એવું વર્તન કરતા હોય છે, એટલે એ લોકો સુખી પણ થતા નથી હોતા. ભગવાનને તો નથી માનતા, પોતે નથી થતા, અને એ લોકો પરમ ગતિને નથી પામી શકતા. આત્માની પરમ ગતિ પામતો નથી એ આત્મા. એટલે ભગવાન કહે છે કે મનુષ્ય શાસ્ત્રના નિયમનો પરથી સમજવું જોઈએ કે એનું શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ, અને જેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકાય. એટલે હવે આપણે આ બધું જાણી ગયા તો ધીરે ધીરે આપણે આપણી આત્માને કેવી રીતે ભગવાનની ભક્તિ તરફ લઈ જઈ અને એને ઉન્નતિ કેવી રીતે કરાવો, એ આપણે શાસ્ત્રોના નિયમોને પાલન કરીને એ બધું આપણે આપણી આત્માનું કલ્યાણ કરવું જોઈએ, ગુરુનો આશ્રય લઈને, ભક્તિ કરીને. તો પ્રભુજી, થેન્ક યુ સો મચ મને તક આપવા માટે. બહુ એન્ઝાયટી હતી પણ ટ્રાય કર્યો મેં જેટલું ફાવે એટલું કરવાનું. થેન્ક યુ બધાને. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી, બહુ સરસ હતું. મધુસૂદન પ્રભુજી, આપ લઈ શકો છો હવે. જી પ્રભુજી. હરિપ્રિયા માતાજી, આપ મધુસૂદન પ્રભુજીને હોસ્ટ બનાવી દે. હા પ્રભુજી, આપણને હોસ્ટ બનાવશે ત્યારે થશે ને. એક મિનિટ. હા, આમાં મને એનું કમ્પ્યુટર આવડતું નથી. એક મિનિટ કરું છું. એક સેકન્ડ પ્રભુજી, મને કમ્પ્યુટર આવડતું નથી ને. તમે છે ને બેન પાર્ટિસિપન્ટ્સમાં જાઓ. ઓકે. પછી મધુસૂદનના નામ પર ક્લિક કરો. એટલે એમાં ક્લિક કર્યું મધુસૂદનના નામ પર, પછી એમાં તમે કરો કે મેક હોસ્ટ, એ ક્લિક કરો. મેક હોસ્ટ, યા એ ક્લિક કરો એટલે થઈ જશે. થેન્ક યુ સો મચ. યુ વેલકમ. જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ બધાને. મારાથી સર કરવું છે. ઓકે, સો એક. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજનો આપણો વિષય છે પરા અપરાશક્તિ. એના પહેલા આપણે જાણવું પડશે કે પ્રકૃતિ શું છે. શ્રી સાંખ્ય યોગ ગ્રંથોમાં પ્રકૃતિ એ એવી શક્તિ છે જે પ્રાયોગિક બ્રહ્માંડમાં ઉત્ક્રાંતિ અને પરિવર્તન લાવે છે. ભગવદ્ ગીતામાં તેનું વર્ણન
પ્રાથમિક પ્રેરક બળ તરીકે કરવામાં આવ્યું છે. તે બ્રહ્માંડનો આવશ્યક ઘટક છે અને તે સર્જનની તમામ પ્રવૃત્તિનો આધાર છે. વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન પાસે અનંત શક્તિઓ છે, જેમાંથી 3 શક્તિઓ મુખ્ય છે. અંતરંગ શક્તિ. અંતરંગ શક્તિ દ્વારા ભગવાનનો વાસ અને ભગવાનના વિવિધ મનોરંજન કરવામાં આવે છે. ક્ષેત્રીય શક્તિ, જે તટસ્થ તરીકે પણ ઓળખાય છે. આ શક્તિના જુદા જુદા ભાગો છે. વિશ્વના તમામ જીવો આમાં મેળવેલા છે. ત્રીજું, બહિરંગા શક્તિ. તે શક્તિ જેના દ્વારા ભગવાન આ વિશ્વનું સર્જન અને સંચાલન કરે છે. આપણા બધાનું સંચાલન આમાં થાય. અને પરા અને અપરા પ્રકૃતિ શક્તિ એ એનો એક ભાગ છે. હવે આપણે પરા અપરા વિશે થોડું જોઈશું. બીજી સ્લાઇડમાં પરા, અપરા અને પરાપરા. અપરા પ્રકૃતિ એ બાહ્ય જગત છે, જેમ કે ઇન્દ્રિયો દ્રષ્ટિ, શ્રવણ, સ્પર્શ, ગંધ, સ્વાદ દ્વારા આપણે અનુભવી શકીએ છીએ. તેની વિરુદ્ધ પરા પ્રકૃતિ છે, જે આંતરિક અથવા આધ્યાત્મિક વિશ્વ છે. પરાનો અર્થ થાય છે સર્વોચ્ચ સ્વરૂપ, અને તે જ્યારે માનવ સમજની શ્રેણીની બહાર હોય છે તો તેની સર્વોપરિતા ગુમાવે છે. અને પરાપરા સામાન્ય સ્તરને જ પ્રગટ કરે છે. જ્યારે તે વધુ તાકાત ગુમાવે છે તો તે અપરા બની જાય છે. અપરા અને પરાશક્તિ એ પરમાત્માની મહિમા છે. એસબી કેન્ટો 2.9.34 ઋતેર્તયત પ્રતિયેત ચાત્મની તદ્વિદાદાત્મનો માયા યથા ભાસો યથા તમઃ. જીવો પણ ભગવાનની શ્રેષ્ઠ શક્તિ છે, શક્તિનું પ્રદર્શન છે. જેમ ભૌતિક જગત એ ભગવાનની નીચી શક્તિ એટલે કે અપરા પ્રકૃતિનું પ્રદર્શન છે. આ શ્લોકનો ઉદ્દેશ્ય છે કે એક સર્વોચ્ચ વ્યક્તિ છે જે બ્રહ્માંડના અભિવ્યક્તિના પૂર્વજ છે અને જેની ઉર્જા પ્રકૃતિ તરીકે કામ કરે છે, અથવા ભૌતિક પ્રકૃતિ પ્રતિબિંબની જેમ ચમકતી હોય છે. પ્રકૃતિની આવી ભ્રામક ક્રિયા દ્વારા મૃત પદાર્થ પણ ભગવાનની જીવન શક્તિના સહયોગથી ગતિ કરે છે અને ભૌતિક જગત અજ્ઞાની આંખોને નાટકીય પ્રદર્શન જેવું દેખાય છે. અજ્ઞાની વ્યક્તિ તેથી પ્રકૃતિ નાટકમાં વૈજ્ઞાનિક તથા શરીર વિજ્ઞાની પણ હોઈ શકે છે, જ્યારે સમજદાર વ્યક્તિ પ્રકૃતિને ભગવાનની ભ્રામક શક્તિ તરીકે જાણે છે. આવા નિષ્કર્ષ દ્વારા, જેમ કે ભગવદ્ ગીતા દ્વારા પુષ્ટિ મળે છે, તે સ્પષ્ટ છે કે જીવો પણ ભગવાનની શ્રેષ્ઠ શક્તિ એટલે કે પરાપ્રકૃતિનું પ્રદર્શન છે. જેમ ભૌતિક જગતે ભગવાનની નીચી શક્તિ એટલે કે અપરા પ્રકૃતિનું પ્રદર્શન છે. ભગવાનની શ્રેષ્ઠ ઉર્જા ભગવાન જેટલી સારી હોઈ શકતી નથી. જો કે ઉર્જા અને શક્તિના માલિક અથવા એ ભગવાન જ છે. આપણે પરમાત્માના અંશ છીએ એટલે આત્મા છીએ, એટલે આપણામાં પરમાત્મા જેવા ગુણો છે, પણ પરમાત્મા છીએ એમ આપણે ના કહી શકીએ કે પરમાત્મા જેટલા આપણા ગુણ છે એમ ના કહી શકે. આપણામાં એમના થોડા અંશ છે. એવી રીતે ચિનગારી હોય એમાં ગરમી હોય પણ ફાયર જેટલી ના હોઈ શકે. એટલે એવી જ રીતે કે સમુદ્રની બૂંદ છે તો એની તાકાત સમુદ્ર જેટલી ના હોઈ શકે. અને આપણે ભગવાનના પ્રતિબિંબ હોવાથી જીવનું અસ્તિત્વ પરમ ભગવાન પર આધારિત છે, જે મૂળ પ્રકાશ છે. આ ભૌતિક ઉર્જાને અંધકાર સાથે સરખાવી શકાય, કારણ કે વાસ્તવમાં તે અંધકાર છે અને અંધકારમાં રહેલ જીવોની પ્રવૃત્તિઓ મૂળ પ્રકાશનું પ્રતિબિંબ છે. હવે આપણે ત્રીજી સ્લાઇડ પર જઈએ છીએ. આમાં આપણે જોઈશું કે પ્રકૃતિના 8 તત્વો, જે પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ, મન, બુદ્ધિમાન અને અહંકારી, આ પ્રકારના 8 ભાગ અલગ અલગ અપરા પ્રકૃતિ અથવા જળ પ્રકૃતિ છે. અને બીજી રીતે દરેક જગતને લખવામાં આવે છે તે જીવરૂપ ઉપર અર્થાત ચેતન પ્રકૃતિ છે. આ અપરા પ્રકૃતિ છે, કારણ કે
પરાપ્રકૃતિથી તે સર્વથા ભિન્ન અને નિષ્ક્રિય આ વિશ્વની જેમ છે. તેના પર દ્વારા જીવનનું બંધન હતું. સમાન જીવરૂપ ચેતન તત્વ છે. જીવરૂપ પરાપ્રકૃતિ દ્વારા ધારણ કરવામાં આવે છે. ભૌતિક ઉર્જામાં મુખ્ય અભિવ્યક્તિઓ 8 છે. ઉપર જણાવ્યા મુજબ તેમાંથી પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ એમ પ્રથમ 5 અભિવ્યક્તિઓને 5 મહાકાય સર્જન અથવા તો સ્થૂળ સર્જન કહેવામાં આવે છે, જેમાં 5 જ્ઞાનેન્દ્રિયોનો સમાવેશ થાય છે. તેઓ ભૌતિક અવાજ, સ્પર્શ, સ્વરૂપ, સ્વાદ અને ગંધના અભિવ્યક્તિઓ છે. ભૌતિક વિજ્ઞાનના આ 10 વસ્તુઓનો સમાવેશ થાય છે અને વધુ કાંઈ નહીં. પરંતુ અન્ય 3 વસ્તુઓ એટલે કે મન, બુદ્ધિ અને ખોટો અહંકાર ભૌતિકવાદીઓ દ્વારા ઉપેક્ષિત છે. ખોટો અહંકાર હું છું અને તે મારું છે, જે ભૌતિક અસ્તિત્વના મૂળભૂત સિદ્ધાંતની રચના કરે છે. ભૌતિક પ્રક્રિયાઓ માટે 10 જ્ઞાનેન્દ્રિયોનો સમાવેશ કરે છે. બુદ્ધિ એ કુલ ભૌતિક સર્જનનો ઉલ્લેખ કરે છે, જેને મહાતત્વ કહેવાય છે. તેથી ભગવાનની 8 અલગ થયેલી શક્તિઓમાં ભૌતિક જગતના 24 તત્વો પ્રગટ થાય છે. ભગવદ્ ગીતાનો 4થો અને 5મો શ્લોક છે. ભૂમિરાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમે ભિન્ન પ્રકૃતિધિષ્ઠતા. 5મો છે. અપરેયમિત સ્વાન્તાન્યા પ્રકૃતિમ વિદ્ધિ મે પરામ જીવભૂતા મહાબાહો યયેદમ ધાર્યતે જગત. અહીં સ્પષ્ટપણે ઉલ્લેખ કર્યો છે કે જીવો પરમ ભગવાનની શ્રેષ્ઠ પ્રકૃતિ અથવા ઉર્જા સાથે સંબંધ ધરાવે છે. ઉતરતી ઉર્જા એ દ્રવ્ય છે જે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને ખોટા અહંકાર જેવા વિવિધ તત્વોમાં પ્રગટ થાય છે. ભૌતિક પ્રકૃતિના બંને સ્વરૂપો એટલે કે સ્થૂળ પૃથ્વી વગેરે અને સૂક્ષ્મ મન વગેરે એ ઉતરતી ઉર્જાના ઉત્પાદનો છે. જીવો જેવો વિવિધ હેતુઓ માટે આ નીચી શક્તિઓનો ઉપયોગ કરે છે, તે ભગવાનની શ્રેષ્ઠ શક્તિ છે અને આ શક્તિના કારણે જ સમગ્ર ભૌતિક જગત કાર્ય કરે છે. કોસ્મિક અભિવ્યક્તિમાં કાર્ય કરવાની કોઈ શક્તિ હોતી નથી, સિવાય કે તે શ્રેષ્ઠ ઉર્જા જીવંત અસ્તિત્વ દ્વારા ખસેડવામાં આવે. શક્તિઓ હંમેશા ઉર્જાવાન દ્વારા નિયંત્રિત થાય છે. તેથી જીવંત સંસ્થાઓ હંમેશા ભગવાન દ્વારા નિયંત્રિત થાય છે. તેમનું કોઈ સ્વતંત્ર અસ્તિત્વ નથી. હવે શ્રી પ્રભુપાદજી શું કહે છે તે આપણે જોઈએ. શ્રીમદ ભાગવતમમાં 1.11.33 ઉદ્દેશ્ય. જીવો બંધારણ પ્રમાણે સ્વભાવે સ્ત્રીલિંગ છે. પુરુષ અથવા ભોગવનાર ભગવાન છે અને તેમની વિવિધ શક્તિઓના તમામ અભિવ્યક્તિઓ સ્વભાવે સ્ત્રીની છે. યદ્યપ્યસૌ પાર્શ્વગતો રહોગત તથાપિ તસ્યાંગૃયુગમ નવમ નવમ પદે પદે કાવિરમેત તત્પદા ચલાપી યચ્છિન્ન જહાતિ કહિશ્ચિત. ઉદ્દેશ્ય. જીવો બંધારણ પ્રમાણે સ્વભાવે સ્ત્રીલિંગ છે. પુરુષ અથવા ભોગવનાર ભગવાન છે અને તેમની વિવિધ શક્તિઓના તમામ અભિવ્યક્તિઓ સ્વભાવે સ્ત્રીઓની છે. ભગવદ્ ગીતામાં જીવોને પરાપ્રકૃતિ અથવા શ્રેષ્ઠ શક્તિ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ભૌતિક તત્વો અપરા પ્રકૃતિ અથવા હલકી ગુણવત્તા વાળા છે. આવી શક્તિઓ હંમેશા એમ્પ્લોયર અથવા ભોગવનારના સંતોષ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ભગવદ્ ગીતામાં 5મા અધ્યાયનો 29મા શ્લોક. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોકમ મહેશ્વરમ બૃહદમ સર્વભૂતાનાં જ્ઞાત્વા મા શાંતિ મૃચ્છતિ. આમાં જણાવવા મુજબ સર્વોચ્ચ ભોગવનાર ભગવાન પોતે છે. તેથી શક્તિઓ જ્યારે ભગવાનની સેવામાં પ્રત્યક્ષ રીતે
પ્રવૃત્ત થાય છે ત્યારે તે કુદરતી રંગને પુનર્જીવિત કરે છે અને આ રીતે બળવાન રીતે સામર્થ્યવાન સંબંધમાં કોઈ અસમાનતા નથી. ભગવદ્ ગીતામાં જીવોને પરાપ્રકૃતિ અથવા શ્રેષ્ઠ શક્તિ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે અને ભૌતિક તત્વો પ્રકૃતિ અથવા હલકી ગુણવત્તા વાળા છે. હવે આપણે પાંચમું જોઈશું. અત્યાર સુધી જે જોયું એમાં આપણને કે અપરાશક્તિ છે એ બધા દુઃખોનું કારણ બને છે. પરામાંથી જ અપરા બને છે, એ મનુષ્યના સ્વભાવ ઉપરનું છે. નિષ્કર્ષ હવે લઈશું આપણે. પરાનો અર્થ થાય છે તે શ્રેષ્ઠ અને અપરાનો અર્થ છે ઉતરતું. ચડિયાતી અને ઉતરતું એ બે વસ્તુઓ છે. સર્વોચ્ચ અને નીચ સર્વત્ર, પરંતુ ભગવાન કૃષ્ણની નજરમાં એવું કઈ નથી. ચડિયાતી અથવા હલકી ગુણવત્તા એવું ભગવાનના એમાં નથી. એ તો બધાને સરખાથી. તમને શ્રેષ્ઠ બનવું છે, તમે શ્રેષ્ઠ બની શકો છો. તે ભગવાનનો ભેદભાવ નથી, તે તમારો ભેદભાવ છે. આવું શ્રીલ પ્રભુપાદે એમનું પહેલું રેકોર્ડેડ લેક્ચર લંડનમાં રજૂ કર્યું હતું. તેનો આ એક ભાગ છે. હવે જો આપણે આપણી જાતને અપરા પ્રકૃતિ ઉર્જામાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તો આપણે કૃષ્ણને આત્મસમર્પણ કરવાનું છે. આ કેવી રીતે પ્રાપ્ત કરવું? વૈદિક સાહિત્યનું પાલન કરો અને પ્રભુપાદ દ્વારા સૂચવેલા નિયમો અને નિયમોનું પાલન કરો. પ્રભુપાદે પોતાનું જીવન ભાગવતમ, ભગવદ્ ગીતા, ભક્તિ રસામૃત સિંધુ, ઉપદેશામૃત, શ્રી ઉપનિષદ લખવા માટે સમર્પિત કર્યું છે. તેનો સંદેશો આપણે દુનિયાભરમાં ફેલાવવા પ્રયત્ન કરવાનો છે. આમાં તે ભગવદ્ ગીતામાં 18મા ચેપ્ટરનો 66મો શ્લોક બહુ જ એપ્રોપ્રિએટ છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકં શરણં વ્રજ અહં ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. માં ભગવાન આખા ગીતાનો સાર આ 66મા શ્લોકમાં છે. આપણે તો ખાલી એટલું જ કરવાનું છે કે ભગવાન કૃષ્ણની ભક્તિમાં આપણે લીન થઈ જવાનું છે. આમને માટે મને એક 1961માં એક હિન્દી ફિલ્મ આવી હતી. એમાં એક સરસ ગીત હતું, આય મેરે પ્યારે વતન. એનું એક નાનકડું એ રજૂ કરું છું. આય મેરે પ્યારે કૃષ્ણ ભગવાન, तुझ पे दिल कुर्बान, तू ही मेरी आरज़ू, तू ही मेरी आबरू, तू ही मेरी जान. હરે કૃષ્ણ. એટલે શ્રી કૃષ્ણ ભગવાને આપણને અભય વચન આપ્યું છે કે તમે બધું છોડીને મારી શરણે આવો, તમારા બધા પાપો હું નષ્ટ કરીશ અને તમને મોક્ષ અપાવીશ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર હિયરિંગ અસ. અમારો નમ્ર પ્રયાસ હતો. હું આપને કોર્સ બનાવી દઉં. હા પ્રભુજી. હા, હરે કૃષ્ણ મધુસૂદન પ્રભુજી. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. ધન્યવાદ. ખૂબ સરસ હતું પ્રેઝન્ટેશન. હરે કૃષ્ણ માતાજી. રાજેશ્વરી માતાજી, પ્રભુજી બહુ સરસ, એકદમ સોબરલી, સોફ્ટલી, બહુ સરસ રીતે તમે પ્રેઝન્ટેશન આપ્યું છે. ખૂબ ધન્યવાદ. માતાજી એ બધું આપણા ગુરુજી કેતન પ્રભુજી નો, પછી આપણા રાહુલ સાહેબ નો સવાલ જ નથી. પ્રભુજી બધાનો પ્રભુજી તો સૌથી પહેલા, પ્રભુજી કેતન પ્રભુજી સૌથી પહેલા. સાચી વાત. બધા ગુરુજીથી જ આપણે શીખીએ છીએ. બધા ગુરુજી. બસ બસ બસ. હરી કૃપા છે બસ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકે છે. હરિપ્રિયા માતાજી અને મધુસૂદન પ્રભુજી. માતાજી એ શ્લોક બહુ સરસ ગાયા અને પ્રભુજી એક્સપ્લેન બહુ સરસ કરે.
હરે કૃષ્ણ. મને પણ આશીર્વાદ આપો કે માતાજી આગળ અમે પણ સારું કરી શકીએ, શાંતિથી આવી રીતે બોલી શકીએ, ધીરજથી. તમે બોલ્યા જ છો, સરસ બોલ્યા છો. બહુ હરિપ્રિયા સરસ. માતાજી તમારું પણ બહુ જ સરસ હતું, બહુ સરસ હતું ખરેખર, એકદમ એકદમ સરસ. આવી બધી વસ્તુ થાય ત્યારે ટેસ્ટ થઈ જાય માતાજી, એટલે ટેસ્ટ ચાલતો હતો. ના ના ના, બહુ સરસ, પણ ખૂબ સરસ. તમારી પાસે તો ઘણી બધી નોલેજ છે માતાજી, અમે તો કઈ નથી. જી ધન્યવાદ માતાજી. ના ના ના, પ્રભુપાદે જે કીધું છે એ જ બોલી છું. થોડુંક એ ખામી હતી મારી કે થોડાક અમુક શબ્દો મારા ખુદના આવી ગયેલા. રિયલાઇઝેશન પણ પ્રભુપાદે કીધું છે અને રિપીટ કરવાનો ટ્રાય કરીએ છીએ, કેમ કે તો જ્ઞાન શુદ્ધ રહે ને માતાજી. પણ સાચી વાત આશીર્વાદ છે. આપો કે આગળ વધીએ, ભગવાનની સેવા કરવાની ઈચ્છા છે. બિલકુલ. બસ હું તો શનિવારની એવરી સેટરડે ની રાહ જોઉં છું, કેતન પ્રભુજીનો ક્લાસ ક્યારે હોય. હું તો ખરેખર ગુરુજીને ખૂબ ખૂબ પ્રણામ. પ્રભુજી ખૂબ પ્રણામ તમને. ધન્યવાદ માતાજી, હરી કૃપા છે. બસ આપણે બધા ભક્તો જેટલી ટ્રાય કરીએ, કોશિશ કરીએ, બસ બધા ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ અને શ્રીલા પ્રભુપાદના કૃપાથી આપણે આગળ વધવાનું છે. બસ ખૂબ સરસ મધુસૂદન પ્રભુજી અને માતાજી અને હરિપ્રિયા માતાજી બી અને માતાજી પ્રભુજી તમે સાથે છો, અમને બી એવો આશીર્વાદ મળે, અમે બધા બી સાથે આવીએ આવી રીતે. હરે કૃષ્ણ. હા, એ બહુ કેતન જરૂરી પ્રભુ તમે બહુ ખૂબ કેપ્ટન લકી છે. છે. પ્રભુજી, કેતન પ્રભુ કેપ્ટન છે, એ આપણને લઈ જશે આ બોટમાં આગળ. હરે કૃષ્ણ. તો આજે આપણે શરૂ કરશું દેશના અમૃતના આપણે 4, 5 અને 6 મંત્ર. પેલી ચોપડી લેવી પડશે. આ બે લેતા જવું છે તમારે? આ મૂકી દેજો. ઓ સોરી. રાધા ગોવિંદને પ્રણામ. શ્રીલા પ્રભુપાદ. ઉપદેશામૃતમ આપણે લાસ્ટ ઉપદેશામૃતમાં પહેલો, બીજો અને ત્રીજો મંત્ર કવર કર્યા હતા, અને આજે આપણે 4, 5, 6 કવર કરશું. તો મંત્ર 4 પ્રમાણે: દાનમાં ભેટ આપવી, ધર્માદાની ભેટ સ્વીકારવી, આત્મવિશ્વાસથી પોતાના મનને પ્રગટ કરવું, ગુપ્ત રીતે પૂછપરછ કરવી, પ્રસાદ સ્વીકારવો અને પ્રસાદ આપવો એ પ્રેમના 6 લક્ષણો છે, જે એક ભક્ત અને બીજા દ્વારા વહેંચાયેલા હોય છે. હવે એમાં બધી આપણને 6 ચીજ વર્ણવેલી છે. એ 6 ચીજને આપણે એક એક કરીને લેશું. સૌપ્રથમ આપણે ધર્માદો અથવા ભેટો પ્રત્યે જોઈએ. તો ડેફિનેટલી આજે આપણે ધર્માદામાં કેટલી રકમ આપવી જોઈએ એ પણ આપણે કહી શકીએ કે ઇનડાયરેક્ટલી આપણે શાસ્ત્રમાં બધું નિશ્ચિત કરેલું છે. આપણે જે કંઈ પણ આપણે અર્નિંગ લાઈફમાં જે કંઈ ભેગું કરીએ છીએ અને એને આપણે ભેગું કરવાનું આપણે ઘણીવાર રિટાયરમેન્ટ પ્લાનિંગ તરીકે બધું આપણે કેળવીએ છીએ કે ભાઈ ચાલો મારે આટલું રિટાયરમેન્ટ પ્લાનિંગના હિસાબ માટે જોશે. તો સૌપ્રથમ આપણે ડેફિનેટલી આપણે રિટાયરમેન્ટ પ્લાનિંગ માટે પહેલા વિચારીએ છીએ, અથવા તો આપણે આપણા નેક્સ્ટ જનરેશનને શું આપીને જવું છે એ પહેલા આપણે વિચારીએ છીએ. પણ આપણે એમ નથી વિચારતા કે આ બધું ચીજ આપણને જેના થકી મળેલું છે, જેના દ્વારા મળેલું છે, અને રાધર આપણે કહી શકીએ કે જેના માટે જ મળેલું છે. કારણ કે ભક્તને આ બધું જ્ઞાન હોય છે. અભક્તને આપણે હરિપ્રિયા માતાજીએ છે ને આજે આપણને છે ને આખી ભગવદ્ ગીતાને છે ને 2 ભાગમાં વહેંચી દીધી. બહુ સરસ રીતે આપણને સમજાવ્યું કે ભાઈ ભક્ત લોકો માટે ભગવદ્ ગીતા શું છે અને અભક્ત લોકોનું આચરણ કેવી રીતે હોય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આખી ચીજ આપણને આમાં વર્ણવી. જે પ્રમાણે એ રીતે આપણે સમજી શકીએ કે આખી ભગવદ્ ગીતામાં જે પ્રમાણે હરિપ્રિયા માતાજીને 2 ભાગમાં વહેંચી,
ભક્ત અને અભક્ત એ બે વચ્ચેનો તફાવત આપણે જાણી શક્યા. એ બે લોકોનું આપણે જીવન જીવવાની શૈલી કેવી હોય છે, જીવન જીવવાનો એ લોકોનો ઉદ્દેશ શું હોય છે, એ બધું ચીજ આપણને ભગવદ્ ગીતામાંથી ક્લિયર થઈ જાય છે કે ભક્ત કેવા ઉદ્દેશથી, કેવા ભગવાનના આસ્થા વિશ્વાસ રાખીને જીવન શૈલી જીવે છે, અને જે લોકો અભક્ત હોય છે એ લોકો કેવી રીતે જીવન જીવે છે. તો આપણે જેમ અત્યારે આ બધું આપણે રિટાયરમેન્ટ પ્લાનિંગ આ બધું જે કરીએ છીએ, આપણે વિચારીએ છીએ કે ભાઈ આપણે શરીર છીએ, આપણે ભૂલી જઈએ છીએ કે ભાઈ આપણે આત્મા છીએ. પણ ભક્તને આ બધું જ્ઞાન હોય છે, અને ડેફિનેટલી જે પ્રમાણે અભક્ત શું હોય, શરીરને ભોગવવા માટે, ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે જ આખી જિંદગી ગધેડાની જેમ કામ કરતો હોય, અને ભેગું કરો એટલે કે અતિશય પ્રવૃત્તિથી પીડાતો હોય. જે આપણે આગલા મંત્રોમાં જાણી જોયું કે આપણે અતિશય ભેગું કરવાની કઈ જરૂર નથી. જો આપણને ભગવાનમાં વિશ્વાસ હોય, ભગવાનમાં આસ્થા હોય, તો એ આપણે પૂરેપૂરી સાર સંભાળ લેવાનો જ છે. આપણે ખાલી ભક્ત બની જવાનું છે, બાકી આપણી જે જરૂરિયાત હતી એ પૂરી પાડશે. આપણી પાસે જે હશે એનું રક્ષણ બી જ કરવાનું છે. આવો જયારે ભગવત ભાવ આપણે કેળવી લઈએ ત્યારે આ બધા જ અભય કે ને નિર્ભયતા આપણામાં આવી જાય છે કે ભાઈ કોઈ ચીજનો આપણને ડર રહેતો નથી, મૃત્યુનો ડર રહેતો નથી, અને ભવિષ્યનો બી ડર રહેતો નથી. તો પછી હવે આપણે શું કામે વધારે સંકરવાની વૃત્તિથી બી આપણે આગળ વધીએ. તો એ ચીજ આપણને જાણીએ છીએ કે ભાઈ આપણે આ જે આપણે પ્લાનિંગ બધું કરીએ છીએ એ પ્લાનિંગ આપણે કેવા હિસાબેથી કરવું જોઈએ. નહીં કે આપણે સંપૂર્ણ રીતે આપણા પોતાના રિટાયરમેન્ટ પ્લાનિંગ તરીકે જ, અથવા તો કહી શકીએ કે ભાઈ આપણે નેક્સ્ટ જનરેશનમાં વારસામાં આપણા પુત્ર કે પુત્રીને આપણે દેવાના હિસાબે. પણ સૌ પ્રથમ આપણે જે કાંઈ પણ ભેગું કરેલું હોય એમાં આપણે કહી શકીએ કે 50% જે છે આપણે શું છે, ધર્માદોક એટલે કે જેના થકી આપણને મળ્યું છે, જેના દ્વારા મળેલું છે, અને જેના માટે મળેલું છે ને ભેગું કરવાનું આપણે જે હોય, એક માની લો એક રકમ હોય એની 50%ની આપણે આઈડિયલ આપણે શાસ્ત્રમાં ગણાવેલું છે કે એ આપણે ભગવાનને અર્પિત કરી દેવું જોઈએ. આપણી લાઈફમાં આપણા જે કાંઈ પણ ઇન્કમ અથવા ભેગું કરવાની જે વૃત્તિ છે એમાં 50%નો પાર્ટનર અથવા તો ભાગીદાર આપણે ભગવાન શ્રી કૃષ્ણને બનાવવાના છે. અને બાકીના જે 50% જે છે એમાંથી પણ અડધું એટલે કે સંપૂર્ણના 25% આપણે આપણી આગલા જીવનની જરૂરિયાત માટે આપણે રાખી શકીએ છીએ કે ભાઈ ચાલો એવી કાંઈ પણ ઇમરજન્સી કે આવી ગઈ કે આપણને જરૂર પડે એના માટે, પણ નહીં કે સંપૂર્ણ રીતે. અને જે પછી છેલ્લો જે શેષ ભાગ બચે છે, 25% જે ભાગ બચે છે, એ આપણે કહી શકીએ કે ભાઈ આપણે આપણા નેક્સ્ટ જનરેશન માટે આપણે અલગ તારવવું જોઈએ. તો આ રીતે આપણે જો આપણે લાઈફમાં જીવીએ તો આપણને છે ને સરસ મજાનું આપણે કેટલું દાન પુણ્ય કરવું જોઈએ, એ પણ કેવા સાત્વિક ભાવથી દાન પુણ્ય કરવું જોઈએ, એ બધું ચીજ આપણને સમજાય છે. પછી હવે આપણે જોઈએ કે ગોપનીય વાતો એટલે કે આપણામાં ઘણી વખત ભક્તો વચ્ચે છે ને કંઈક ને કંઈક એવી સિક્રેટ વાતો હોય કે જે શું એક સારા અને સાચા ભક્ત સાથે શેર કરી શકે. નોર્મલી સૌ પ્રથમ તો સિક્રેટ વાતો એટલે કે શું કે ભાઈ હંમેશા જો બધાની છે ને કંઈક ને કંઈક એવું બનેલું હોય, અથવા તો કંઈક ને કંઈક એવી પરિસ્થિતિનો સામનો કરતા હોય, અથવા તો કોઈક ને કોઈક એવી સિચ્યુએશન આવી ગઈ હોય કે જેની સાથે એ શેરિંગ છે ને ખાલી એના અંગત લોકો સાથે જ કરી શકે. તો ડેફિનેટલી ભક્તોના જીવનમાં બી છે ને એવી કોઈક જીવન વાતો હોય છે. આના સંદર્ભમાં મને કોઈ એવું એક્ઝામ્પલ આપી શકે? હરે કૃષ્ણ. કે જે ભક્તો સાથે આપણે શેર કરી શકીએ કે આપણે વેચી શકીએ. કોઈ એક્ઝામ્પલ? જી હરિપ્રિયા માતાજી. પ્રભુજી એટલે આપણે ભગવાનની આ જેમ કે હમણાં પ્રભુજી કીધું કે આપણે પણ ભક્તિમાં આગળ કેવી રીતે વધી શકીએ ને એ બધી જે કન્સર્ન હોય છે એ જ મેઇન વાતનું મહત્વ હોય છે કે આપણા બોલવાનું. બીજી બધી વાતો તો આમાં જ કીધું પ્રજલ્પા એ કહેવાય જે આપણને આપણી આત્મસાક્ષાત્કાર માટે આગળ વધારે આધ્યાત્મિક જીવનમાં, એ જ મેઇન વાતનો ઉદ્દેશ્ય છે. અને એમાં જો કંઈક ભૂલ મીન્સ કંઈ પાછળ પડાતું હોય તો આપણે એવી વાતો માટે આપણે આપણા ભક્તો હોય એની ઉપર આપણે વિશ્વાસ રાખીને એની જોડે વાત કરી શકાતી હોય છે એની માટે. ઓકે, ધન્યવાદ માતાજી શેરિંગ બદલ. તો આના સંદર્ભમાં છે ને આપણે એક એક્ઝામ્પલ લઈએ. દ્રૌપદી છે ને જ્યારે દ્વારકા જાય છે ત્યારે છે ને દ્રૌપદી પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણની બહુ મોટી ભક્ત હતી, અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એમને સખી તરીકે સંબોધતા અને એવી સારી રીતે પોતાની સાથે મિત્રતા ભાવથી આપણે બધું શેરિંગ કરતા. દ્રૌપદી પણ એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની સાથે શેરિંગ કરતા બધું.
હવે એ જ્યારે દ્વારકા જાય છે ત્યારે છે ને બીજા જે ભગવાન શ્રી કૃષ્ણની જે પત્નીઓ હતી, જે આપણે પત્ની 8 પત્નીઓ હતી, એમની સાથે શેરિંગ કરે છે અને એમને પૂછે છે કે ભાઈ આપ કેવી રીતે રહ્યો છો ભગવાન શ્રી કૃષ્ણની સાથે. તો આ ટાઈપનું જે આપણે કહીએ ને કે આ બધી જે ગુપ્ત વાતો હોય એ એક ભક્ત બીજા ભક્તની સાથે શેરિંગ કરી શકે અથવા તો પૂછી શકે. ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ એમની 8 પત્નીઓ બી દ્રૌપદીની સાથે શેરિંગ કરે છે કે કેવી રીતે પોતાની ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં અથવા એમાં પરાવાયેલા રહે છે, કેવી રીતે એમની સાથે રહે છે, કેવી રીતે વાતચીતો કરે છે અને બધું એમની પત્નીઓ દ્રૌપદીની સાથે વર્ણવે છે જ્યારે દ્રૌપદી પૂછે છે. એટલે કે એ પણ બધા દ્રૌપદી બી ભક્ત હતી અને એમની પત્નીઓ બી ડેફિનેટલી ભક્ત હતી. તો આવી રીતે ભક્તોની વચ્ચે છે ને આપણે કહી શકીએ કે ગોપનીય વાતનો છે ને આદાન પ્રદાન થાય છે, પૂછપરછ થાય છે, શેરિંગ થાય છે, એકબીજાને બતાવે છે. તો એનાથી પણ આપણે ભક્તિ માર્ગને બધામાં આપણને ઘણું સહાયકાર થાય છે. તો એવી જ રીતે પણ એક ભક્ત જ્યારે બીજા ભક્તને આવી રીતે કોઈ વાતો પૂછે અથવા શેરિંગ કરવાનું કહે, બતાવવાનું કહે, તો એને પણ આપણે સિક્રેટ રાખવાની હોય અને એવી રીતે ઘણી બધી વાતો એવી હોઈ શકે જે આપણે ઓપનલી ડિસ્કસ ન કરવી જોઈએ, પણ ભક્તો વચ્ચે જ ડેફિનેટલી આપણે શેરિંગ કરી શકીએ અને ડિસ્કસ કરી શકીએ અને પૂછપરછ બી કરી શકીએ. પછી હવે આવે છે એવી જ રીતે આપણે પ્રસાદમનું. પ્રસાદમની બધા વિશે તો આપ જાણો જ છો ઓલરેડી કે માણસના હૃદયનો માર તેના પેટ દ્વારા થાય છે, એટલે કે પ્રસાદમની શક્તિ અને ખોરાકમાં ચેતના. ઘણી વાર હોય છે ને કે ભાઈ માણસનું જો દિલ જીતવું હોય તો સૌપ્રથમ એના પેટને જો આપણે સરસ રીતે આપણે સંતોષી શકીએ તો આપણે ઓટોમેટિકલી છે ને એ માણસનું દિલ જીતી શકીએ છીએ આપણે. તો આ પણ એક બહુ સારી કહેવત છે આપણે અને ડેફિનેટલી પ્રેક્ટિકલ પણ છે અને આજની તારીખમાં પણ એટલી પ્રેક્ટિકલ છે. ઘણી વાર જો કોઈ માણસને આપણે સરસ રીતે આપણે મનાવવો હોય અથવા રીઝવવો હોય તો એના આપણે ભાવતી વસ્તુ આપણે એને બનાવીને લઈ જઈએ, એની ભાવતી વસ્તુ એને આપણે ભેટ રૂપે આપીએ અથવા તો એને આપણે ભોજનમાં આપણે આમંત્રિત કરીએ. અને ઘણી વાર તમે જોજો કે ભાઈ આજની તારીખમાં બી ઘણા એવા આપણે બિઝનેસના ને બધાના જે આપણે કહીએ ને પ્રોબ્લેમ્સ ને બધા હોય છે ને કે બધા એક્રોસ ધ ટેબલ, એટલે ટેબલની સામે બેઠા જ્યારે આવી રીતે પોતે કંઈક ભોજન ગ્રહણ કરતા હોય એની સામે બધા ડિસ્કસ કરતા હોય ને એમાંથી કંઈક ને કંઈક એવા સોલ્યુશન આવી જાય. આ તો એક ખાલી આપણે ભૌતિક દુનિયાનો દાખલો આપ્યો, પણ ડેફિનેટલી આપણે એ જ એવી બધી ચીજોને બી આપણે આપણી આધ્યાત્મિક જર્નીમાં એવી સરસ રીતે આપણે આગળ વધારી શકીએ છીએ. ઘણી વાર આપણે માણસને જોજો જે અભક્ત હોય આપણે રેગ્યુલરલી એને પ્રસાદ આપતા જોઈએ ને તો આસ્તે છે ને હોઈ શકે આપણી અને એની મેન્ટાલિટીમાં કોઈ મેચ ન હોય. પણ એક જસ્ટ આપણે એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપું કે અમે લોકો જ્યારે નાના હતા ને ત્યારે અમે લોકો જે સ્કૂલમાં ભણતા ને એમાં એક ટીચર હતા. એ ટીચર છે ને ઘણી દિવસે એવો હતો કે એનો ઓફ બી હોય, કોઈ પીરિયડ બી ન હોય, પણ તેમ છતાં એ છે ને એનો નિયમ હતો ડેઈલી સવારે છે ને હનુમાનજીના મંદિરે જાય અને હનુમાનજીના મંદિરેથી છે ને પ્રસાદ લઈને આવે અને એ પ્રસાદ છે ને આખી સ્કૂલમાં બાટે. બોલો તમે માનશો શું લઈ આવતા પ્રસાદમાં? કાંઈ એવી કોઈ મોટી ચીજ નહોતી, એક ખાલી નાળિયેર હતું. લગભગ 8 થી 10 નાળિયેર ડેઈલી હનુમાનજીને વધેરતા અને એવી રીતે એમાંથી બધાનો નાળિયેર બધા છોલીને બધું એનો પ્રસાદ લઈ આવતા અને આખા એકમ કે કેન્ટીન જેમ કે ઓલું હોય ત્યાં એ રાખતા અને બધા લોકોને કહેતા કે આ ટાઈમે તમારે આવીને તમારો પ્રસાદ લઈ જવાનો, ભલે પછી એ ટાઈમમાં તમારા કોઈ બીજા ટીચરનો શિક્ષક ક્લાસ હોય કે ન હોય. તો એ રીતે છે ને પોતે ખાલી પ્રસાદ ઘણી વાર વેચવા સ્કૂલમાં આવતા. બોલો એનો કોઈ પીરિયડ નો હોય, કોઈ ક્લાસ નો હોય. તો અમને લોકોએ પણ છે ને એ ભાવથી છે ને એ ટીચર હંમેશા બહુ યાદ રાખતા અને એ બહુ ગમતા બી. નહીં તો એ ટીચર છે ને અમને લોકોને બાયોલોજી ભણાવતા અને એટલા સ્ટ્રોંગ ટીચર હતા, એટલા કડક ટીચર હતા અને એની બોડી ને બધું બી એટલું બધું હષ્ટપુષ્ટ હતું, એકદમ હનુમાનજી જેવી જેની બોડી હતી એકદમ હનુમાનજીના ભક્ત હતા. એટલે જરાક એને તમે કંઈક ઓલો પ્રશ્નના જવાબ ન આપો તો એના હાથની જો એક થપ્પડ ખાઈ લઈ આખી જિંદગી તમને થપ્પડ યાદ રહેવાની. તેમ છતાં પણ છે ને આટલા ડરતા ને તો બી અમને છે ને પછી સર ગમવા લાગ્યા અને અમને એના પ્રત્યે અલગ ભાવ લાગવા માંડ્યો. કારણ કે શું રેગ્યુલરલી અમે લોકો લગભગ ત્યારે 11-12 એમાં ક્લાસ કરતા અમે ત્યારે 2 વર્ષ અમે લોકો ક્લાસમાં સ્કૂલમાં ભણ્યા હતા. 2 વર્ષમાં પહેલી વાર અમે તો આવું જોયું કે ભાઈ ચાલો આવી રીતે બી કોઈ સરસ મજાના ટીચર આવે છે અને બધાને પ્રસાદ ને બટે છે. તો એ જે પ્રસાદની છે અસર છે આસ્તે અમારા લોકોમાં બી બધી આવવા માંડી. તો ડેફિનેટલી આ બધી છે ને એક ટાઈપની આપણે કહીએ ને કે ભાઈ પ્રસાદમાં તો પણ બહુ આપણે અદ્ભુત શક્તિ છે. શ્રીલા પ્રભુપાદજી તો ખાલી કહેતા કે કીર્તન કરો અને પ્રસાદ કરો, અને 2 ચીજ જો સરસ રીતે અને સાચા અને ભાવથી ને બધું કરીએ ને તો પણ અભક્ત છે ને ભક્તમાં કન્વર્ટ થઈ જાય છે. એટલે કે પ્રસાદમ બી આપણે જેટલું હોઈ શકે બાંટવાનું અને વેચવાની આપણે વૃત્તિ રાખવી જોઈએ. અને પછી આવે છે ઉપદેશામૃત નંબર 5.
તો આમાં આપણે જોઈએ કે આપણે જે ભાષાંતર છે કવર થઈ જાય છે. ભગવાન કૃષ્ણના પવિત્ર નામનો જપ કરનારા ભક્તનું માનસિક રીતે સન્માન કરવું જોઈએ. એટલે કે જે કોઈ પણ ભગવાનના ભક્ત નામનો જે જપ કરતા હોય આપણે એનું શું છે ને માન સન્માન કરવું જોઈએ. ઘણી વાર તમે જોજો આજની તારીખમાં આપણને એવા લોકો એવી જગ્યાએ જોવા મળે છે કે ભગવાનના નામ જાપમાં પડેલા હોય છે. તો આજની તારીખમાં પર્ટિક્યુલરલી યંગ જનરેશનની બધાને આપણે જોઈએ જ્યાં સુધી આપણને આ બધું જ્ઞાન ન મેળવેલું હોય ત્યારે સુધી આપણે એને જરાક ઓડ રીતે જોતા હોય. શું આ જગ્યાએ અત્યારે જપ કરતો હશે, શું આવી રીતે? જેમ કે એક એક્ઝામ્પલ આપું. અમે લોકો નાના હતા ને ત્યારે અમે લોકો મમ્મીની સાથે છે ને ત્યારે બહુ નાના હતા એની વાત કરું છું, લગભગ 8 થી 9, 10 વર્ષના હશું. અમે લોકો છે ને અમારી મમ્મી સાથે અમારા મામાના ઘરે જતા જ્યારે વેકેશન થાય ને ત્યારે. તો અમે લોકો ત્યારે નાના હતા ને ત્યારે અમે લોકોએ જોયું તો અમારી જે બોગી હોય, કોચ હોય, ત્યારે તો આપણે સ્લીપર ક્લાસમાં ને એમાં જતા એટલે અમારી સામે 1-2 જણે 1-2 વાર અમને એવું મળેલું હતું કે ભાઈ એ આવી રીતે મંત્રનો જાપ કરતો હતો. અમને ત્યારે ખબર નહોતી શું કરે છે, કેવી રીતે કરે છે, શું નહીં કરે છે. અમે લોકો પૂછતા કે આ શું કરે છે, કેવી રીતે? ત્યારે છે ને મમ્મી અમને કહેતી કે મંત્રનો જાપ કરે છે. અને મમ્મી પણ અમને છે ને કહેતી કે ભાઈ એને પણ આપણે રિસ્પેક્ટ આપવું જોઈએ, એને આપણે સારા ભાવથી બોલાવવું જોઈએ, એના પગ આપણે પડવા જોઈએ અને એવી રીતે આપણે એના આશીર્વાદ લેવા જોઈએ. એટલે કે આ બધું જયારે અત્યારે વાંચીએ છીએ ને ત્યારે આવા બધા દ્રષ્ટાંતો છે ને અમે જો નાનપણમાં હતા ને ત્યારે અમને યાદ આવે છે કે હા આ બધું ચીજ આટલું આવી રીતે આનું ઇમ્પોર્ટન્સ હશે, આટલી સરસ રીતે આપણે જો કરીએ તો આપણી ભક્તિ માર્ગમાં આપણે આવી રીતે આગળ વધી શકીએ. પેલા આ બધી ચીજોનું ઇમ્પોર્ટન્સ નહોતું વંચાતું, પણ જયારે આ બધી ચીજો આપણે સાંભળીએ અને હવે ઈ દિવસોને યાદ કરીએ ત્યારે આપણને આ બધું લાગે છે કે ના આ બધી કેટલી સરસ ચીજ હતી. અને જે આજની તારીખમાં બી આપણે જોઈએ છીએ ઘણા ખરા લોકો આ બધી ચીજોની અવગણના કરતા હોય છે. તો ડેફિનેટલી આપણે એને એવા ભક્તોને આપણે માન અને સન્માનપૂર્વક જોવા જોઈએ. વ્યક્તિએ આધ્યાત્મિક દીક્ષા લીધેલી અને દેવતાની ઉપાસનામાં વ્યસ્ત હોય તેવા ભક્તને નમ્ર પ્રણામ કરવા જોઈએ. આજે જેમ કે આપણે બધા બી સદભાગી છીએ કે આપણી બધા ભક્તોની વચ્ચે આજે જેમ કે આપણે 13-14 જણા અત્યારે જે છીએ આપણી વચ્ચે પણ જેમ કે હરિપ્રિયા માતાજી જે છે એ આપણે દીક્ષા લીધેલા છે. કારણ કે નામ જ આપણને સૂચવે છે જે પ્રમાણે એ લોકોને પણ એક શું નામ આપવામાં આવે છે જ્યારે દીક્ષા લે છે ત્યારે. તો એ પ્રમાણે જેણે જેણે આવી રીતે દીક્ષા લીધેલી હોય કદાચ એ હોઈ શકે આપણા કરતા એક લેવલ ડેફિનેટલી ઊંચા છે જ, એ જ રીતે માનવું જોઈએ. તેથી જ એ લોકો દીક્ષાને પાત્ર બન્યા છે અને એ લોકોને દીક્ષા મળેલી છે. કારણ કે દીક્ષા મળવી એ પણ એક ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે. તો આવી રીતે આપણી સાથે જે કઈ પણ એવા ભક્તો હોય એને પણ આપણે એક લેવલ આપણાથી ઊંચા સમજવા જોઈએ અને એવી રીતે આપણે એનું માન સન્માન અને આદરપૂર્વક આપણે માનવું જોઈએ અને એવી રીતે એમને પ્રણામ બી કરવા જોઈએ. અને વ્યક્તિએ તે શુદ્ધ ભક્તોનો સંગ કરવો જોઈએ. એટલે કે આવી રીતે આપણા સંઘમાં જેટલા શુદ્ધ ભક્તો જોડાય તેથી કરીને આપણે ભક્તિ માર્ગ આપણે આગળ વધી શકીએ. અને વિશ્વાસપૂર્વક સેવા કરવી જોઈએ. જ્યારે આપણને આ લોકોનો સેવા કરવાનો મોકો મળે તો સેવા બી આપણે કરવી જોઈએ. અને સેવા બી શું છે નોર્મલી આવા ભક્તોની આપણે 2 રીતે કરી શકીએ. એક તો જો આપણે એમની સાથે આપણને રહેવાનો સહવાસ મળેલો હોય, મોકો મળેલો હોય, તેમને જે કઈ સુખ સગવડ જે છે આપણે એ બધી એની સાચવવી જોઈએ. એ લોકોને કોઈ ચીજ વસ્તુ જોતી હોય તો આપણે એને લાવીને આપવી જોઈએ. આ બધી શું કહી શકીએ કે આપણે શારીરિક સેવા છે આપણે ત્યારની. પણ જયારે આવી રીતે બધી જ આપણને આવા ભક્તોનો સંગ ન હોય, આપણી સાથે ન રહી શકતા હોય, આપણે ઘણા છેટા હોઈએ અથવા અલગ હોઈએ તો બીજી સેવા છે આપણે કે ભાઈ બાપુ સેવા. એટલે કે શું ભાઈ આપણે એમની વાણીને છે ને સાંભળી શકીએ. જ્યારે આપણને મોકો મળે જેમ કે પ્રભુપાદજીના લેક્ચર્સ છે આપણે એ સાંભળીએ તો પણ આપણે એમની સેવા કરીએ છીએ ટાઈપની. કારણ કે પ્રભુપાદજીએ કીધું જ છે કે હું હંમેશા જીવંત રહેવાનો છું મારા પુસ્તકો દ્વારા, મારા પ્રવચનો બધા દ્વારા. તેમના પુસ્તકો વાંચીએ, એમની આપણે વાણી આપણે સાંભળીએ અને એ રીતે પણ આપણે એમની એક બાપુ સેવા કરી શકીએ છીએ. એટલે આથી આપણે બીજી પ્રકારની સેવા. જે અવિચલિત ભક્તિની સેવામાં આગળ છે અને જેનું હૃદય અન્યની ટીકા કરવાની વૃત્તિથી સંપૂર્ણપણે રહી છે. ડેફિનેટલી ભક્તિ માર્ગમાં તો આપણે આગળ વધીએ છીએ પણ સાથે સાથે આ જે છે આપણે બહુ અગત્યનો પાર્ટ છે આપણે કે ભાઈ અન્યની ટીકા કરવામાં. આજે કલયુગમાં છે ને આપણે જોઈએ છીએ કે દ્વેષ અને દંભ જે છે એ બહુ મોટામાં મોટા દોષ છે. અને આવી રીતે કારણ કે દ્વેષ ઉદ્ભવે ને ત્યારે જ છે ને આપણે ટીકા કરીએ છીએ. ટીકા એટલે કે શું? એક જાતનું ક્રિટિસાઇઝ કરવું. હવે ક્રિટિસાઇઝ આપણે નોર્મલી ક્યારે કરીએ? કાં તો આપણા કરતા થોડોક આગળ હોય, આપણા કરતા થોડું લેવલ વધારે હોય, કાં તો આપણને જે જોતું હોય આપણે પ્રયત્ન કર્યો આપણને ન મળ્યું હોય પણ એને મળી ગયું હોય અને કદાચ હોઈ શકે ઓછા પ્રયત્ન દ્વારા પ્રાપ્ત કર્યું હોય, અનાયાસે એને મળી ગયું હોય. તો આવી રીતે બધું જયારે મળે છે ત્યારે આપણે શું ટીકા કરવાની આપણી વૃત્તિ આવી જાય છે. એને તેમને મળી ગયું છે ને આમ છે ને તેમ છે ને. એટલે કે ડેફિનેટલી આપણે છે ને માનવું જોઈએ જે ભક્ત હોય જાણે છે કે ભાઈ
કોઈ પણ માણસ પાસે જે કાંઈ પણ સામર્થ્ય છે અથવા જે કાંઈ પણ શક્તિ છે એ બધું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દીધેલું જ છે અને એમના દ્વારા જ એમને પ્રાપ્ત થયેલું છે. અને એ પણ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની ત્યારે કૃપા થાય છે જ્યારે એવા કોઈ કર્મ હશે અથવા એવી કોઈ ઈચ્છા એણે કેળવી હશે એને તૃપ્તિ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણના ઉપર કૃપા કરે છે. અને હવે સાથે સાથે એ પણ આપણે જાણવું જોઈએ કે આ બધી હોઈ શકે એની ભૌતિક ઈચ્છાઓ છે કે જે એને આપણે ભગવાન શ્રી કૃષ્ણ તૃપ્ત કરે છે, એની કૃપા કરે છે, પણ એ આપણને પરમાનન્ટ નથી. તો આવી બધી ચીજોની આપણે ટીકા કરીએ, ઈર્ષ્યા કરીએ, એનાથી કાંઈ આપણને કોઈ ફાયદો થતો નથી અથવા તો કોઈ વળતર મળતું નથી. જે પરમાનન્ટ જે છે, આપણે આપણી ભક્તિમાં જો સંતુષ્ટ રહીએ, આત્મપરાયણ રહીએ, આત્મસંયમ રહીએ, તો એ જ આપણી સાચી મોટી પૂંજી છે. એ જ આપણે એકત્ર કરેલું ધન છે અને એ જ ધન આપણને, આપણી પૂંજી આપણને આગલા જન્મમાં અથવા આપણને ઉચ્ચતર લોક લઈ જવામાં મદદરૂપ થવાની છે. નહીં કે આવી કોઈ ભૌતિક દુનિયાની ચીજ વસ્તુઓ મેળવીને આપણે એનો ટીકા ભાવ કરીએ એવી રીતે આપણે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે જે સંગઠન જે હોઈએ છીએ એમાં પણ આપણે 3 અલગ અલગ સ્તર રીતે આપણે કેળવી શકીએ. સૌપ્રથમ આપણે વ્યક્તિએ ભક્તનું માનસિક રીતે સન્માન કરવું જોઈએ અને જે ભગવાન કૃષ્ણના પવિત્ર નામનો જપ કરે છે. એટલે કે આ બધી ચીજ અત્યાર સુધીમાં આપણે જોઈ અને આપણે સમરાઇઝ રીતે 3 ભાગમાં આપણે પૃથ્થકરણ કરી લઈએ કે ડેફિનેટલી જે ભગવાનનું નામનું જપ કરતો હોય એને આપણે સન્માન કરવું જોઈએ. જેણે આધ્યાત્મિક દીક્ષા લીધી છે અને દેવતાની ઉપાસનામાં વ્યસ્ત છે તેને નમ્ર પ્રણામ કરવા જોઈએ. બીજું લેવલ. અને ત્રીજું લેવલ એ કે વ્યક્તિએ એવા શુદ્ધ ભક્તની સાથે સંગ કરવો જોઈએ અને વિશ્વાસપૂર્વક સેવા કરવી જોઈએ જે અવિચળ ભક્તિ સેવામાં આગળ છે અને જેનું હૃદય અન્યની ટીકા કરવાની વૃત્તિથી સંપૂર્ણપણે રહિત છે. એટલે કે આ 3 સ્ટેજ થઈ ગયા. આપણે કોઈનો પણ આપણે સંગઠનમાં આ રીતે જો આપણે ડિસિપ્લિન અથવા શિસ્ત જાળવીને રહીએ, કારણ કે શું છે, જ્યારે જ્યારે આવું સંગઠન બને છે અથવા એસોસિએશન બને છે એમાં ઇન્હેરન્ટ દોષો એટલે કે કંઈક ને કંઈક દોષો એમાં બી રહેલા છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભગવદ્ ગીતામાં શું સમજાવ્યું છે કે દરેક કાર્યમાં અથવા દરેક કર્મમાં સંપૂર્ણ રીતે દોષ રહિત હોતા નથી, કંઈક ને કંઈક દોષો એમાં રહેલા હોય છે. તો એવી જ રીતે આવા સંઘોમાં બી છે ને અથવા સંગઠનમાં બી છે ને કંઈક ને કંઈક દોષો એવા રહેલા હોય, પણ એમાં છે ને આપણે એઝ એ ઇન્ડિવિજ્યુઅલ મેમ્બર તરીકે આપણે જો આવી 3 ટાઈપની આપણે શિસ્ત અથવા ડિસિપ્લિન પાળવીએ તો આપણને સંઘમાં છે ને રહેવું આપણા માટે સહજ થઈ જાય છે. બાકી બધા જે દોષો હોય છે આપણને નડતા નથી અને હોઈ શકે તો ઘણીવાર આપણે સંગઠનમાં રહીને આપણે આગળ બી વધી શકીએ છીએ, પ્રવૃત્તિ બી આપણે કરી શકીએ છીએ અને પ્રગતિ બી કરી શકીએ છીએ. અને ઘણીવાર આવા જે બધા દોષો હોય છે કોઈક ભક્તોમાં ક્યારેક ક્યારેક હજી નાની મોટી માત્રામાં રહી ગયા હોય તો એને પણ આપણે ચેન્જ કરી શકીએ છીએ. તો આપણને 3 રીતે જો આપણે આપણી ડિસિપ્લિન કેળવીએ તો આપણને કોઈની પણ સાથે રહેવામાં આપણને બહુ સહજ થઈ જાય છે અને બહુ સરળતા થઈ જાય છે અને બીજાને આપણે ચેન્જ પણ કરી શકીએ છીએ ઘણીવાર. તો એવી જ રીતે આપણે જોઈએ કે હવે આ કનિષ્ઠ અધિકારી, મધ્યમ અધિકારી અને ઉત્તમ અધિકારી, આ પણ ચીજ આપણે જયારે ઉપદેશના અમૃત લેતા હતા, સોરી આપણે વિશ્વોપનિષદ લેતા હતા ત્યારે ઓલરેડી આ ચીજ આપણે કવર કરેલી છે. તો જેથી અત્યારે ડિટેલમાં આપણે નથી લેતા, જસ્ટ એક ખાલી ગો થ્રુ કરી જઈએ કે આ લોકો વચ્ચે ત્રણેય વચ્ચેનો કેવો અલગ અલગ ડિફરન્સ હોય છે. કે ભાઈ કનિષ્ઠ અધિકારી એટલે કે આપણે કહી શકીએ એકદમ નિમ્નતમ લેવલ, નીચેના લેવલથી આપણે શરૂ કરીએ એટલે કોઈ પણ એક નામે લોકો સ્ટીક થયેલા હોય છે. મધ્યમ અધિકારી આપણે કે દ્વિતીય અથવા પારંગી એટલે થોડું ઘણું એડવાન્સ લેવલ અથવા મિડલ લેવલ સુધી આપણે કહી શકીએ. અને ઉત્તમ અધિકારી એટલે કે સર્વોત્તમ અધિકારી એટલે કે સર્વોચ્ચ ઉચ્ચમ કેટેગરીનો ભક્ત. તો આપણે વધારે ધ્યાન કેન્દ્રિત કરીએ કે ભાઈ આપણે ઉચ્ચતમ ભગવત આપણે ભક્તિમાં કેવી રીતે પ્રવૃત્ત થવું, કારણ કે આ 2 કેટેગરીમાં પણ આપણે હવે થોડું ઘણી એનાથી આપણે પર થવાની અથવા ઉપર આપણે ઉઠવાની કોશિશ કરવાની છે. તો સૌ પ્રથમ અવિચલિત ભક્તિ એટલે કે સેવા અને ટીકા કરવાની વૃત્તિથી મુક્ત. ક્યારેય કોઈની કોઈ ટીકા અથવા નિંદા કરીને આપણને કોઈ ફાયદો મળવાનો જ નથી અને આપણે શું છે એની બદલે વિપરીત. માની લો આપણને ક્યારેક એવું કઈ આપણને ઘણા લોકો આપણને કે ને પ્રેરતા હોય કે ભાઈ ચાલો આપણને ઉશ્કેરે કે ભાઈ ચાલો તમે એના માટે કઈ બોલો કે કેવી રીતે કઈ કરો, આપણે ચૂપ રહેવાનું અને આપણે ડેફિનેટલી આપણે આપણી ભક્તિમાં પ્રવૃત્ત રહેવાનું. તમામ જીવો સંપૂર્ણ છે એટલે કે બધા જીવો ભગવાનનો જ અંશ છે. એટલે આપણે એવા ભાવથી આપણે ભગવાનના પ્રત્યે આપણે એને પણ આપણે દર્શાવવાનું છે કે આપણે બધા પ્રત્યે સમત્વ ભાવ અને સંભાવ રાખીએ છીએ અને બધા જીવોને આપણે એક સમાન સમજવાના છે. માત્ર આત્મા જ જુએ છે. કેવી રીતે સંભાવ અને એકત્વ ભાવ જુએ છે? તો કે બધામાં આત્મા એક જ આત્મા જુએ છે, પરમાત્માનો અંશ રૂપે. અચળ શ્રદ્ધા એટલે કે એની જે શ્રદ્ધા જે છે આપણે લિક્વિડ નથી હોતી, એકદમ સોલિડ શ્રદ્ધા હોય છે અને ગમે તે આવે કમ વોટ મે સિચ્યુએશન એમાં પોતે અવિચલિત થતો નથી. આત્મારામ અને આત્માપરાયણ રહે છે, અન્ય લોકોને જાપ કરવા માટે પ્રેરિત કરે છે,
દરેકનું ઉદ્ધારગમ એટલે કે બધાનું હિત ઈચ્છે છે અને ડેફિનેટલી આવા કોઈ ગુરુના શરણમાં પોતાની ભક્તિ માર્ગ તરફ પોતે આગળ વધે છે. હવે આમાં પ્રભુજીના પ્રમાણે કહે છે કે શું આપણને સમજાયું છે કે પવિત્ર નામ અને ભગવાન અલગ નથી? તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ અને એના નામ, એના આપણે જપ, એની લીલા, એના બારામાં જ્ઞાન મેળવવું, આ બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણની સાથે અભિન્ન નથી. એટલે કે આપણે કહીએ કે ભાઈ અલગ અલગ નથી, આપણે બધું એક જ તત્વ છે. અને શ્રીલા પ્રભુપાદજીએ પણ ઘણી બધી જગ્યાએ એના ભાવાર્થોમાં આ બધી ચીજનું એમણે ઉચ્ચારણ કરેલું છે. એટલે કે કૃષ્ણના પવિત્ર નામોનો જપ એટલો ઉત્કૃષ્ટ છે કે જો કોઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ દોષ રહિત કરે છે, 10 અપરાધોનો કાળજીપૂર્વક ટાળે છે, તો તે ચોક્કસપણે ધીમે ધીમે સમજી શકાય છે કે ભગવાનના પવિત્ર નામ અને ભગવાન પોતે વચ્ચે કોઈ તફાવત છે નહીં. એટલે કે આપણે સંપૂર્ણ આપણું મન લગાડી પૂરેપૂરી બધી રીતે 5 ઇન્દ્રિયોને ભગવાનના નામમાં જપમાં આપણે લગાડીને અને એવી રીતે જ્યારે જપ આપણે કરીએ છીએ તો આપણને પણ છે ને ઘણી વાર આપણને અંતરાત્માની અંદર આપણને દર્શન થાય છે ભગવાન શ્રી કૃષ્ણના. કારણ કે જપ લેવાથી ભગવાનને આપણે યાદ કરીએ છીએ, ભગવાનને પુકારીએ છીએ અને ભગવાનને જ્યારે આપણે યાદ કરીએ છીએ તો ભગવાનને નામ કરવા જપ માત્રથી અને ભગવાનનો આપણે સાક્ષાત્કાર થવામાં પછી વધારે કોઈ વાતનો ડિફરન્સ રહેતો નથી. એટલે કે એઝ ગુડ એઝ આપણે ભગવાનને આપણે આપણી સમક્ષ જોઈ શકીએ છીએ તેવી ટાઈપનો એટલી હદ સુધીનો આપણને અનુભવ થાય છે અને આત્મ સાક્ષાત્કાર થાય છે. અને એવી જ રીતે આપણે ભગવાનની લીલાઓ છે એના બારામાં વાંચીએ છીએ, જ્ઞાન મેળવીએ છીએ, ક્યારેક કીર્તનમાં આપણે પ્રભુ થઈએ છીએ. આ બધું ચીજ આપણે ખાલી ભગવાન શ્રી કૃષ્ણને જ આપણે યાદ કરીને એમનો સાક્ષાત્કાર કેળવવાના બરોબર જ છે. આપણે એ રીતે આપણને સમજાય છે. કૃષ્ણ ભાવનામાં આગળ વધવા માટે યોગ્ય ઉમેદવાર કોણ છે? તો કે વ્યક્તિએ નિશ્ચિતપણે જાણવું જોઈએ કે ભગવાનના પવિત્ર નામનો અપરાધ વિના જાપ કર્યા વિના વ્યક્તિ કૃષ્ણ ભાવનામૃતમાં ઉન્નત માટે યોગ્ય ઉમેદવાર બની શકતો નથી. એટલે કે જ્યાં સુધી આપણે આવી રીતે ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા ઇનડાયરેક્ટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે અથવા તો આપણે ઉપદેષ્ટામૃત દ્વારા આપણે શ્રીલ પ્રભુપાદ દ્વારા જાણી શકીએ છીએ કે ભાઈ આપણે ભગવાનના સાક્ષાત્કાર માટે અથવા તો ભગવાનને પામવા માટે એની ભક્તિમાં ઉન્નત થવા માટે સૌ પ્રથમ આપણી એન્ટ્રી લેવલ અથવા ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા શું છે? તો કે જ્યાં સુધી આપણે ભગવાનના પવિત્ર નામનો જપ સંપૂર્ણ રીતે પૂરેપૂરી આપણું મન, ઇન્દ્રિયો, બુદ્ધિ એમાં લગાડીને એમાં પરોવીને જેમ આપણે સોયમાં દોરો પરોવાઈ જાય અને પછી કેવી સરસ મજાની ગૂંથણી આપણે કાંઈ બી કાપડમાં કરી શકીએ છીએ. તો જ્યાં સુધી આપણે આપણી મન, ઇન્દ્રિય અને બુદ્ધિ જાપમાં ન પરોવીએ એટલે કે આપણી ધાગા રૂપી આ જે બધું જે છે એ સોયમાં ન પરોવાય ત્યાં સુધી આપણે ભગવાનની ભક્તિમાં ઉન્નત થઈ શકતા જ નથી અથવા તો આપણે એના માટે ઉમેદવાર પણ આપણે પોતાની જાતને ગણી નથી શકતા કે ભાઈ આપણે સરસ રીતે આપણે ભગવાનની ભક્તિ કરીને પ્રાપ્ત કરી શકીએ. અને એવી રીતે પછી હવે આપણને કહે છે કનિષ્ઠ તબક્કાથી ઉત્તમ તબક્કા સુધી કેવી રીતે જમવું વધુ. એટલે કે માની લો આપણે બાયચાન્સ હજી આપણે લોએસ્ટ ભક્તિ લેવલમાં હોઈએ અથવા મધ્યમ લેવલમાં હોઈએ તો જે ટોપમોસ્ટ લેવલ છે તો ઉત્તમ અધિકારી છે ત્યાં સુધી આપણે પહોંચવા માટે આપણો પ્રવાસ કેવી રીતે આપણે આરંભવો જોઈએ અને કેવી રીતે આગળ વધવું જોઈએ એના માટે આપણને કહે છે દરેક વ્યક્તિ તેના ભક્તિમય જીવનની શરૂઆત નવો ધર્માંતરી સ્તરથી કરે છે. ડેફિનેટલી જેમ આપણે સ્કૂલમાં એડમિશન લઈએ છીએ આપણે પેલા ક્લાસ મોન્ટેસરીમાં પછી આપણને કેજી, લોઅર કેજી, અપર કેજી પછી આપણે સ્ટાન્ડર્ડ 1, 2, 3 ને બધામાં આપણે આગળ વધીએ છીએ. તો આ જીવનમાં આપણે દેહ જીવન જે મળેલો છે આપણે પણ બધા આપણે આ જ એલિમેન્ટરી લેવલ અથવા મોન્ટેસરી લેવલથી આપણે ભગવાનની ભક્તિ આપણે શરૂ કરવાની છે. બહુ ઓછા જીવો હોય છે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા અધ્યાયમાં કહે છે 41માં અને 42માં શ્લોકમાં કે બહુ એવા પુણ્યશાળી જીવો હોય છે અથવા તો એવા કુટુંબમાં જન્મ મળવો પણ દુર્લભ હોય છે કે જેમાં આપણને નાનપણથી જ છે ને આવા બધા સંસ્કારો ને બધા મળેલા હોય છે. જેમ કે પ્રહલાદ મહારાજ છે, આપણે ધ્રુવ મહારાજ બી 5 વર્ષની ઉંમરમાંથી ભગવાનની ભક્તિમાં લાગી ગયા. આવા બધા દાખલા આપણને બહુ ઓછા મળે છે. પણ આ જે કલયુગમાં શું છે આપણને કહીએ કે ભાઈ જો 50મે વર્ષે બી આપણને આ જ્ઞાન મળી ગયું હોય ને તો પણ આપણે કહી શકીએ કે આપણે ભાગ્યશાળી છીએ. કારણ કે કલયુગમાં છે ને આજની તારીખમાં આપણને ઘણા લોકોને પોતે 70, 80, 90 વર્ષની ઉંમરે મરે છે ને ત્યાં સુધી પણ છે ને આ જ્ઞાન હજી એને નથી મળેલું હતું. અને એ ટાઈમે પણ છે ને એના મનમાં એવી ઘણી બધી ઈચ્છાઓ રહી ગયેલી હોય છે, અતૃપ્ત ઈચ્છાઓ હોય છે, કંઈક ને કંઈક એવી કામના હોય છે અને એવી રીતે પછી એની ગતિ થાય છે. આજની તારીખમાં આપણે કહી શકીએ કે ભલે આપણે 5 વર્ષ તો નહીં પણ કળિયુગમાં જો આપણને 50મે વર્ષે બી જો આ જ્ઞાન મળી ગયું ને
તો આપણે ઘણા ભાગ્યશાળી છીએ. ખૂબ ખૂબ આપણી પોતાની જાતને ભાગ્યશાળી સમજવા જોઈએ. અને જો એને કોઈને 50 ની નીચે મળ્યું છે તો નથિંગ લાઈક ધેટ, ઓર એની ભક્તિ માર્ગ ઉપર સરસ રીતે આગળ વધી શકે છે. એટલે કે આપણા બધાનું લેવલ આપણે કહી શકીએ કે અહીંયાથી શરૂ થાય છે આપણને. અને પહેલાના સમયની જેમ આપણને જેમ આપણે કહીએ ને લેવલ, આપણે એન્ટ્રી લેવલ જ આપણે મોડું કર્યું હોય આપણને, તો આપણા માટે સમય બી પછી છે ને બહુ ઓછો હોય છે કે એમાં આપણે કનિષ્ઠ અધિકારી સુધી આપણે પહોંચવાની કોશિશ કરવાની હોય છે. પરંતુ જો વ્યક્તિ હરિનામના નિર્ધારિત પરિક્રમાનો યોગ્ય રીતે જપ કરતો રહે છે તો તે ઉચ્ચતમ મંચ, ઉત્તમ અધિકારી પર પગથિયા ચડે છે. હવે આના સંદર્ભમાં આપણે કહીએ કે કેવી રીતે, યોગ્ય રીતે એટલે કેવી રીતે કરવાનું. તો જે પ્રમાણે પ્રભુપાદજી આપણને વર્ણવેલું છે કે દિવસની 16 માળા, એ એક આઈડિયલ સિચ્યુએશન છે, એક આઈડિયલ પરિસ્થિતિ છે કે જે જો એ આપણે રેગ્યુલરલી સારા પૂરેપૂરું તન, મન અને બુદ્ધિમાં પરોવીને જો કરીએ, 16 માળા દિવસની જો કરીએ તો કદાચ એ પણ આપણને બહુ સરસ અને બહુ તરત રીતે આપણને કનિષ્ઠ અધિકારી સુધી આપણને પહોંચાડી શકે છે. જેમ કે શું છે, ઘણી વાર કોઈ વિદ્યાર્થી બહુ હોશિયાર હોય તો તમે જોજો 1 ક્લાસ, 2 ક્લાસ અથવા 3 ક્લાસની એક્ઝામ એક સાથે આપી દે અને ક્લાસ 1 માંથી સીધો ક્લાસ 5 માં વયો જાય, ક્લાસ 5 થી પછી સીધો ક્લાસ 10 માં વયો જાય, એવી રીતે બી કરતો હોય. તો આ પણ આપણી માટે બી એક ટાઈપના આવા રસ્તા છે આજની તારીખમાં બી, કે ભલે 50મી વર્ષે બી આપણે જ્ઞાન કેળવવું હોય પણ એવી રીતે આપણે લાગી જઈએ, 16 માળાનો આપણે નિયમ આપણે લઈ લીધો હોય તો એ રીતે પણ આપણા માટે ઈ સીડી ચડવી બહુ ઈઝી થઈ જાય છે. આપણે હોઈ શકીએ છીએ બબે પગથિયા ઘણી વાર આપણે કેમ સીડીના એક સાથે ચડી શકતા હોઈએ છીએ, એવી રીતે બી આપણે સીડી આગળ વધી શકીએ. અમે જોયું છે કે આપણા કેટલાક સમકાલીન લોકોએ કે જેઓ મહાન ઉપદેશકો માનવામાં આવે છે તેઓ ધીમે ધીમે જીવનની ભૌતિક કલ્પનામાં પડ્યા છે, કારણ કે તેઓ ભગવાનના પવિત્ર નામનો જાપ કરવામાં નિષ્ફળ ગયા છે. એટલે કે જો આવી રીતે આપણે ભગવાનનું નામ ન લઈએ તો એની અધરવાઇઝ એટલે કે સિક્કાની બીજી બાજુ એ શું છે તો એ પણ આપણને જોવા મળે છે. ઘણા લોકો એવા હોય છે કે જે વિચલિત થાય છે. ઇવન મોટા મોટા સંતો, મહાપુરુષો પણ આપણી સામે દાખલા છે જે પોતાને સારી રીતે પોતાની ધ્યાન યોગમાં અથવા તપસ્યા યોગમાં જે આગળ વધેલા હતા એ લોકો પણ વિચલિત થયા છે. તો એ જો વિચલિત ન થવું હોય તો ડેફિનેટલી આપણે જેમ કહીએ ને કે આપણું ફાઉન્ડેશન સ્ટ્રોંગ કરવાનું છે, આપણો બેઝ સ્ટ્રોંગ કરવાનો છે. એ જો ફાઉન્ડેશન અને બેઝ સ્ટ્રોંગ હોય તો આપણને પછી કોઈ વિચલિત કરી ન શકે. અને એ ફાઉન્ડેશન અને બેઝ ક્યારે સ્ટ્રોંગ થાય છે, જે પ્રમાણે આપણને પ્રભુપાદ જે કીધું છે કે દિવસની 16 માળા લેવાની કરવાની, આપણે ચા કોફીનો અથવા બીજા કોઈ એવા માદક દ્રવ્યનો આપણે ત્યાગ કરવાનો, પછી ડેફિનેટલી આપણે ડુંગળી લસણ અથવા પ્યાજ લસણનો આપણે ત્યાગ કરવાનો. આ બધી જે ચીજો છે આપણે સવારના પોરમાં આપણે મંગળાની આરતી કરવાની, તુલસી પૂજા કરવાની, આ બધું જ આપણે ગુરુ પ્રણામ કરવાના, આ બધી ચીજ છે આપણને કે પ્રક્રિયા છે. આપણને એ બધું ચીજ છે ને જેમ આપણે ફાઉન્ડેશન અને બેઝ જે બનાવવાનો છે ને એ આપણો એકદમ મજબૂત બનાવે છે. અને આવી રીતે જયારે આપણો ફાઉન્ડેશન અને બેઝ મજબૂત બનેલો હોય તો ઘણા લોકો એવા આપણી સામે દાખલા છે કે જયારે લોકો વિચલિત થયા છે તો આપણે લોકો એમાં વિચલિત થઈ શકતા આપણે બચી શકીએ પોતાની જાતને. પછી હવે દીક્ષા આધ્યાત્મિક જીવનની શરૂઆત એ પણ આપણે ક્યારે કરવી જોઈએ એ પણ આપણને એક ટાઈપનું માર્ગદર્શન મળે છે. ભૌતિક ભોગ પ્રત્યે રુચિ એટલે કે ડેફિનેટલી આ લેવલ ત્યારે જ પહોંચી શકે છે જ્યારે આપણને આ બધા ભૌતિક દુનિયાના મોહ માયા અને આકર્ષણ છે એમાંથી આપણે નિવૃત્તિ લીધેલી હોય અથવા તો એમાં આપણને રુચિ ન રહી હોય, એટલે કે હવે એમાં આપણને ઇન્ટરેસ્ટ ન હોય. ત્યારે ગુણાતીત વિષયમાં રસ એટલે કે માની લો એકમાંથી રુચિ હટાવવાની છે તો શેમાં રુચિ લગાડવાની છે, શેમાં રસ લગાડવાનો છે આપણે, કારણ કે હટાવવી મુશ્કેલ છે. અને પણ સાથે સાથે જો બીજી ચીજનું આપણે વધારે નિરૂપણ કરતા જઈએ તો એ જે આપણે હટાવવાની છે પણ આસ્તે આસ્તે હટી જાય. તો શેમાં રસ લગાડવાનો છે તો કે ગુણાતીત એટલે કે ગુણોથી આપણે અધિક થવાનું છે. એટલે કે જે આપણને 14મા અધ્યાયમાં આપણને ગુણત્રય વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, જ્યારે અર્જુન પૂછે છે કે આ જે ગુણાતીત અથવા ત્રિગુણી માયા છે એને ઓળંગી કેવી રીતે શકાય, અથવા તો જે માણસે એને ઓળંગી હોય એના લક્ષણ શું છે, એની દિનચર્યા શું છે, એનું લાઈફસ્ટાઈલ કેવી છે, એ જયારે અર્જુન પ્રશ્ન પૂછે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગુણાતીતના આપણને લક્ષણો વર્ણવે છે. એટલે કે હવે આપણે ગુણાતીત વ્યક્તિ થવામાં આપણે રસ કેળવવાનો છે. અને એ જેમ જેમ જો આપણે રસ કેળવતા જઈએ તો ઓટોમેટિકલી આપણા જે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં છે એમાં આપણને અરુચિ અથવા આપણનો રસ એમાં ઓછો થતો જાય. અને એના માટે આપણે સંયમ એટલે કે આપણે ઇન્દ્રિયો પર સંયમ કેળવવાનું છે. બ્રહ્મચર્ય એટલે કે એ રીતે આપણે બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. આપણે થોડું ઘણું જે પ્રવૃત્તિઓમાં આપણે રહીચા પૈસા હોઈએ એ
ત્યાંથી આપણે નિવૃત્તિ લેવાની છે અને સંપૂર્ણ રીતે આપણું બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. મનને નિયંત્રિત કરવાનું છે, માટે તૈયાર રહેવું જોઈએ અને ગુરુ દ્વારા કૃષ્ણને સંપૂર્ણ શરણે જવા માટે તૈયાર. એટલે કે ડેફિનેટલી આપણને કોઈ આપણને જો એવા ગુરુનો આશ્રય મળી જાય તો એવા ગુરુના આશ્રયમાં જઈ શરણે લઈ અને આપણે એમની પાસેથી આપણે દીક્ષાને આપણે મેળવી શકીએ છીએ અને ડેફિનેટલી આપણા મનને પણ આપણે નિયંત્રિત કરી શકીએ છીએ. હવે આપણે ઉપદેષ્ટામૃત નંબર 6 જોશું. આમાં કહે છે કે તેની મૂળ કૃષ્ણ ભાવના ભાવી સ્થિતિમાં સ્થિત હોવાથી, એટલે તેની મૂળ એટલે તેની એટલે કોની, તો કે ભાઈ આપણા ભક્ત લોકોની, અને એની મૂળ ભાવના ભાવિત. એટલે મૂળ ભાવના ભાવિત એટલે કે શું? આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે ભગવાન શ્રી કૃષ્ણથી વિખૂટા પડેલા અંશ છીએ, આપણે એના પરમાત્માનો અંશ છીએ અને એ અંશનો આધ્યાત્મિક નેચર એટલે કે બેઝિક નેચર અથવા જે બેઝિક ઇન્સ્ટિંક્ટ શું છે, તો કે ભાઈ એમની સેવા કરવાની. એમની સેવા કેવી રીતે કરીએ, તો કે આપણે એમના ધામમાં જઈને પહોંચીને આપણે સેવા કરવાની છે. આપણે એમનાથી વિખૂટા પડી ગયા છે, આપણે એમનાથી જુદા પડી ગયા છે અને આપણે આ ભૌતિક દુનિયામાં આપણે ભટકીએ છીએ આપણે, અને એટલા માટે આપણે આપણી મૂળ સ્થિતિમાં જવાનું છે. અને મૂળ સ્થિતિ આપણને ત્યારે મળી શકે છે જ્યારે આપણે એમની ભક્તિ અને સેવામાં આપણે ભાવના ભાવિત થઈએ ત્યારે. એટલે કે એ રીતે આપણને અહીંયા કહેવામાં આવેલું છે કે તેની મૂળ એટલે કે તેની એટલે કે એ પરમાત્માના વિખૂટા પડેલા અંશ આપણે આત્મા, આપણી જે મૂળ અવસ્થા જે છે એ શું છે, તો કે કૃષ્ણ ભાવના ભાવી સ્થિતિમાં સ્થિત હોવાથી. શુદ્ધ ભક્ત શરીર સાથે ઓળખતો નથી. એટલે કે પછી આ બધું ચીજ આપણને જણાઈ જાય છે ત્યારે આપણે પોતાને પણ ઓળખી ગયા હોઈએ છીએ કે આપણે શરીર નથી પણ આપણે આત્મા છીએ. આવા ભક્તોને ભૌતિકવાદી દ્રષ્ટિકોણથી જોવું જોઈએ નહીં. એટલે કે શું છે, હવે માની લો આપણે આપણી રીતે આ ભક્ત આપણે પ્રવૃત્ત થઈ ગયા હોઈએ, ભક્તિ માર્ગમાં પ્રવૃત્ત થઈ ગયા હોઈએ, ત્યારે પછી હવે આપણી સામે કોઈ એવા બીજા ભક્ત બી આવે અને માની લો એના શરીરમાં એવી કોઈક આપણને ખોડખાપણ ટાઈપની આપણને દેખાય, એટલે એ સેન્સમાં આપણે ત્યારે શબ્દ વાપરીએ છીએ, પણ ડેફિનેટલી આપણે શબ્દો બી બને ત્યાં સુધી આપણે ન વાપરવા જોઈએ. એટલે કે આવા ભૌતિકવાદી દ્રષ્ટિકોણથી આપણે એને જોવાની જરૂર નથી. આપણે એને આધ્યાત્મિક નજરથી જોવાની છે. આધ્યાત્મિક નજર એટલે આપણે કેવા આત્મા જોવાની છે ને એ આત્મા પૂર્ણ છે, કારણ કે એ સંપૂર્ણ એટલે પૂર્ણ તત્વનો અંશ છે. એટલે કે ખરેખર નિમ્ન કુટુંબમાં જન્મેલા ભક્તનું શરીર ખરાબ રંગ ધરાવતું, કોઈક એવો ટાઈપનો ચામડીનો રંગ હોય, વિકૃત શરીર અથવા રોગગ્રસ્ત અથવા અશક્ત શરીર ધરાવનાર વ્યક્તિએ અવગણના કરવી જોઈએ. એટલે કે સામાન્ય રીતે આપણે શું હોય છે કે આવા બધા જેના આપણે શરીર હોય છે એનાથી આપણે ઘણા અળગા રહીએ છીએ, આપણે એને એવોઇડ કરીએ છીએ. ઘણીવાર આપણે જોતા બી નથી કે ઘણીવાર એકદમ ન્યૂનતમ માની લો એકદમ ગરીબ ભિખારીનો આપણને છોકરો જોવા મળે તો આપણે એના પ્રત્યે કેવું વલણ હોય છે, અથવા તો એવો કોઈક આપણે જેમ કે કોઈ આપણા આફ્રિકાના ટાઈપનો આપણને કોઈક માણસ આપણને જો એવો રંગ ધરાવતો હોય, વિકૃત શરીર એટલે કંઈક અંગ ઉપાંગો અલગ રીતે હોય, કાંઈ કોઈક માની લો કોઈ ડિઝીઝ હોય કે કોઈ જન્મજાત ડિઝીઝ હોય કેમ કે પોલિયો કે એવું કાંઈ, અથવા તો રોગગ્રસ્ત એટલે કોઈ માની લેવું કોઈ એના ચામડીના ઉપર કોઈ ફોડકા બોડકા બધું હોય, અને અશક્ત શરીર એટલે કે બહુ દુર્બળ શરીર એવું બધું હોય ધરાવનાર વ્યક્તિને અવગણના કરવી જોઈએ. એટલે કે નોર્મલી સિચ્યુએશન શું છે, એટલે કે આવા ભૌતિક દ્રષ્ટિકોણથી આવી સિચ્યુએશન આપણને જોવા મળે છે કે ભાઈ ભૌતિકવાદી જે લોકો હોય છે, જે લોકો આધ્યાત્મિકવાદી નથી અને આવી રીતે બધી દ્રષ્ટિને જોવે છે તો એ લોકો એની અવગણના કરે છે. સાધારણ દ્રષ્ટિ પ્રમાણે, એટલે સાધારણ દ્રષ્ટિ કોની, તો કે આ ભૌતિકવાદીની દ્રષ્ટિ, આધ્યાત્મિક દ્રષ્ટિ નથી. આધ્યાત્મિક દ્રષ્ટિ કોઈથી સાધારણ દ્રષ્ટિ હોય જ નહીં, એ દિવ્ય દ્રષ્ટિ હોય. શુદ્ધ ભક્તના શરીરમાં આવી અપૂર્ણતાઓ પ્રખર જણાય છે. એટલે કે તમે જોજો છે ને આ ચીજ જે છે ને, જે ભગવાનનું જે શુદ્ધ ભક્ત હોય ને, ઘણી વાર આપણે કહી શકીએ કે ભાઈ પ્રખર એટલે કે શું કોમનલી જોવા મળે છે આપણને આવી ટાઈપની. એટલે કે શુદ્ધ ભક્તિના શરીરમાં કંઈક ને કંઈક હવે આપણને ચીજો જોવા મળે આપણને. ઘણી વાર આપણે એવી રીતે જોઈ શકીએ છીએ જે ભગવાનનો બહુ શુદ્ધ ભક્ત હોય, પરંતુ આવી દેખીતી એટલે એપરન્ટલી ખામીઓ હોવા છતાં શુદ્ધ ભક્તનું શરીર દૂષિત થઈ શકતું નથી. એટલે કે એનું જે આત્મા જે છે એની અંદરમાં જે આત્માનું જે તત્વ રહેલું છે એ ક્યારે દૂષિત થતું નથી, એટલે એ ક્યારેય મલિન થતું નથી. અને એવી રીતે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ માટે આપણને કમ્પેરિઝન બી આપેલી છે, તે બરાબર ગંગાના પાણી જેવું છે. એટલે કે એની અંદરમાં જે રહેલું જે તત્વ છે એને કમ્પેરિઝન કરે છે ગંગાના પાણી સાથે, કે જે ક્યારેક વરસાદની મોસમમાં પરપોટા ફીણ અને કાદવથી ભરેલું હોય છે,
ગંગાનું પાણી પ્રદૂષિત થતું નથી. એટલે કે ડેફિનેટલી એપરન્ટલી રીતે આપણને ઘણીવાર ગંગાનું પાણી લાગે કેટલું ગંદુ છે, કેટલું કાળું પાણી છે, અથવા કેટલું એમાં પરપોટ્યા કે ચોમાસામાં બધું આપણને કંઈક ને કંઈક અલગ રીતે બધું દેખાય, કાદવ ને બધું, પણ એ પાણી ક્યારે પ્રદૂષિત થતું નથી. જેવો આધ્યાત્મિક સમજમાં આગળ છે તેવો પાણીની સ્થિતિને ધ્યાનમાં લીધા વિના ગંગામાં સ્નાન કરે છે. એટલે કે આજે આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે હરિદ્વાર છે, આપણે પછી આપણે કાશી છે, પ્રયાગ છે, એ બધી જગ્યાએ આપણે અલ્હાબાદ છે, એ બધી જગ્યાએ આપણે ગંગાસાગર છે, આ બધી જગ્યાએ આપણે છે ને એક એક અવસર બધા હોય છે, એક એક આપણે દિવસો હોય છે કે જ્યાં પર્ટિક્યુલરલી એ દિવસે આપણે ત્યાં ગંગામાં સ્નાન કરવા જઈએ છીએ. તો ત્યારે પણ છે ને જે સાચા ભક્ત હોય આ બધી ચીજમાં એ જોતા નથી કે ભાઈ પાણી તો હાઇજેનિક નથી, પાણી આટલું ગંદુ છે, સ્કિન ડિઝીઝ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે. ભક્તો લોકો તો શું છે, સીધા જેવું એને દેખાતું નથી ગંગાનું પાણી ડૂબકી મારીને તરત ને તરત પોતે સ્નાન કરવા માટે રેડી થઈ જાય છે. કારણ કે એ લોકો તડપતા હોય છે, રાહ જોતા હોય છે કે મને આવો જીવનમાં ક્યારે મોકો મળે. કેમ કે એવી રીતે આપણે વૃંદાવનમાં રાધાકુંડ છે, આપણે એમાં પણ સ્નાન કરવું બહુ આપણા માટે પવિત્ર ગણાય છે. એટલે કે ભક્તો લોકો તો આવા અવસરનો રાહ જોતા હોય છે. ત્યારે કોઈ એ રીતે નથી જોતું કે પાણી આમ છે, તેમ છે, ઓલું છે, એવી રીતે કે ભાઈ ચાલો બધા સામે ઉભા છે, બધા સામે કેવી રીતે સ્નાન, કાંઈ નહીં, બસ જેવું ગંગા દેખાણી એને અને એમાં તરત ડૂબકી મારે છે અને સ્નાન કરે છે. તો એવી જ રીતે પણ આપણે આ બધી ચીજોને આપણે એવોઇડ કરવી જોઈએ કે ભાઈ આપણે જે એપરન્ટલી રીતે આ બધા જે દોષો દેખાતા હોય એની આપણે અવગણના કરીને આપણે સાચા ભક્ત રૂપે આપણે એની સ્વીકારવું જોઈએ અને એમાં આપણે એનો પાવન કરવું જોઈએ, એનો લાભ બી લેવો જોઈએ. તો એ જ આખી ચીજને આપણે ત્રણ ઓલામાં પૃથ્થકરણ કરેલું છે કે તેની મૂળ કૃષ્ણ ભાવના ભાવી સ્થિતિમાં સ્થિત હોવાથી શુદ્ધ ભક્ત શરીર સાથે ઓળખાતો નથી. એટલે કે આપણે શરીરને નથી જોવાનું, આપણે એની અંદર આત્મા તત્વને જોવાનું છે. આવા ભક્તને ભૌતિક દ્રષ્ટિકોણથી જોવું જોઈએ નહીં. ખરેખર નિમ્ન કુટુંબમાં બધું જ આખું રિપીટેશન છે, ખાલી એને 3 અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરેલું છે આપણે. પછી હવે ભગવાનના ભક્તોને કેવી રીતે જોવા જોઈએ. કોઈએ શુદ્ધ ભક્તના શારીરિક ખામીઓની ટીકા કરવી જોઈએ નહીં. જો આવી ખામીઓ હોય તો તેમની અવગણના કરવી જોઈએ અને એટલે કે ડેફિનેટલી એવોઇડ કરવું જોઈએ આપણે. અને જે ધ્યાનમાં લેવું જોઈએ અને જોઈએ તે આધ્યાત્મિક ગુરુનો મુખ્ય વ્યવસાય છે, જે ભક્તિ સેવા છે, પરમ ભગવાનની શુદ્ધ સેવા છે. એટલે કે શેના ઉપર આપણે ફોકસ કરવું જોઈએ, શેના ઉપર કન્સન્ટ્રેટ કરવું જોઈએ, તો કે આપણને જે ગુરુના આપણા જે મળેલા આદેશો હોય, ભગવાનની સેવા કરવાની છે ઈ અને ભગવાનની ભક્તિ કરવાની છે ઈ. આવી જ રીતે આપણે ભગવદ્ ગીતામાં પણ આપણે 9મા અધ્યાયમાં 30માં એક ટાઈપનો શ્લોક છે આપણે કે અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર પણ કોઈ મનુષ્ય કોઈ ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવું જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. એટલે કે કોઈ નેગેટિવ કર્મ બી કરતો હોય અને એ જ્યારે પોતાની લાઈફમાં યુટર્ન લે અને ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય તો ભગવાન શ્રી કૃષ્ણના કેવા પ્રમાણે આ શ્લોક દ્વારા એને પણ આપણે સાધુ માનવું જોઈએ. શું કામે? કારણ કે જેટલી નેગેટિવ પોતાના દ્રઢ નિશ્ચયથી નેગેટિવ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ હતો એટલા જ દ્રઢ નિશ્ચયથી પોતાની લાઈફમાં યુટર્ન લઈને હવે ભગવાનની ભક્તિમાં પરોવાયેલો છે. તો નેગેટિવ કર્મો કરવામાં તો ઘણા બધા અવરોધ આવે. જ્યારે આવી રીતે પોતે ભગવાનની ભક્તિમાં પરોવાય તો એમાં પણ ભગવાન એને સાથ આપે છે, ભગવાન એની આંગળી પકડીને આગળ દોરે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એને સાધુ માનવો જોઈએ, કારણ કે એના દ્રઢ નિશ્ચયમાં સ્થિત થયેલો છે. હવે આપણે જોઈએ કે ભાઈ પારિવારિક પૃષ્ઠભૂમિ એટલે કે એક શુદ્ધ ભક્ત ભલે બ્રાહ્મણ અથવા ગોસ્વામી પરિવારમાં જન્મેલો હોય, જો તે ભગવાનની સેવામાં વ્યસ્ત હોય તો તેની ઉપેક્ષા ન કરવી જોઈએ. એટલે કે આમાં એક ટાઈપની આપણને વર્ણ વ્યવસ્થા ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આપણને દોરવે છે ધ્યાન કે ભાઈ આપણે નોર્મલી વર્ણ વ્યવસ્થા આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવેલું છે એટલે આપણે જાણી ગયા છીએ કે વર્ણ વ્યવસ્થા આપણે જન્મના આધારે નથી, પણ આપણે ગુણ, આપણો સ્વભાવ અને આપણા કર્મના આધારિત છે. તો એવી રીતે હોઈ શકે આપણો જન્મ ગમે તેવા કુટુંબમાં થયેલો હોય, નિમ્નતર કુટુંબમાં હોય અથવા તો આપણે કહી શકીએ કંઈક એવી અલગ અલગ ટાઈપના કે માની લો કોઈ શુદ્રના કુટુંબમાં થયો હોય કે ગમે તે વોટ એવર ઇટ ઇઝ લેવલ, તો એને પણ આપણે એની ઉપેક્ષા ન કરવી જોઈએ. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણના કેવા પ્રમાણે જે આપણે જાણ્યું હતું ઇવન 18મા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ વર્ણવે છે કે પોતપોતાના નિયત કાર્યમાં પ્રવૃત્ત થઈને મારી ઉપાસના કરીને એ ગમે તે લેવલમાં હોય તો પણ એ મને પ્રાપ્ત કરી શકે છે. એટલે કે ડેફિનેટલી આપણે આવી રીતે જે એપરન્ટલી અથવા જે દેખાતી રીતે જે છે કે ભાઈ આ બ્રાહ્મણ, આ ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આનો દીકરો આમ ને આનો દીકરો આમ, એવી રીતે આપણે ક્લાસિફિકેશન અથવા ડિવિઝન નથી, પણ ગુણ, કર્મ અને સ્વભાવ પ્રમાણે છે. એટલે કે વાસ્તવમાં ભૌતિક બાબતો જાતિ અથવા આનુવંશિકતાના આધારે ગોસ્વામીનો પરિવાર હોઈ શકે નહીં. એટલે કે
આપણે શું છે, જે ગોસ્વામી જે આપણે ટાઇટલ છે આપણે, એ શું છે, ગોસ્વામી એટલે કે ભાઈ ઇન્દ્રિયોનો સ્વામી, એટલે કે જેણે ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવેલો છે, સંયમ મેળવેલો છે. તો એ જે ગોસ્વામી ટાઈપની જે ટાઇટલ છે, અથવા આપણે સરનેમ કહી શકીએ, અથવા આપણે એક ટાઈપની આપણે કહી શકીએ કે ભાઈ એક લેવલ આપણે છે, તો એ જે છે એમને એમ નથી મળતું. જ્યારે આવા બધા ગુણ સ્વભાવ અને પોતે કરે છે, કાર્યમાં પ્રવૃત્ત થાય છે, ત્યારે જઈને એ લોકોની ગોસ્વામીનું ટાઇટલ મળે છે. એમ નહીં કે ભાઈ એ બ્રાહ્મણનો દીકરો છે તેને ગોસ્વામીનું ટાઇટલ મળી ગયું, એવી રીતે નથી આપણે. અને ગોસ્વામી શીર્ષક વાસ્તવમાં શુદ્ધ ભક્તોનો ઇજારો છે, કારણ કે એ સુકામે શુદ્ધ ભક્તો છે, તો કે ભાઈ એને ઇન્દ્રિયો પર સંપૂર્ણ સંયમ મેળવેલો છે, ભૌતિક દુનિયાના મોહમાં આકર્ષણથી પોતે રહિત થઈ ગયો છે, એમાંથી પૂરેપૂરી સંપૂર્ણ નિવૃત્તિ કેળવેલી છે, અને સરસ રીતે ભગવાનની ભક્તિમાં પરોવાયેલો છે. સાથે સાથે બધા જીવોમાં એકત્વ અને સમત્વ ભાવ જોવે છે, અને એટલા માટે એ આપણા શુદ્ધ ભક્ત છે, અને એવી રીતે એને ગોસ્વામીનું ટાઇટલ અથવા શીર્ષક આપવામાં આવેલું છે. એટલે કે ગોસ્વામી શીર્ષક વારસાગત નથી. હવે આપણે જોઈએ વૈષ્ણવ અપરાધ એટલે કે આમાં પણ આપણે શિલા પ્રભુપાદજી બતાવે છે, એમાં પણ એક એક્ઝામ્પલ આપે છે, હાથીમતાનું એક્ઝામ્પલ આપીને વર્ણવે છે. ભગવાનના પવિત્ર નામના પ્રચાર માટે પોતાનું જીવન સમર્પિત કરનારા ભક્તોની નિંદા કરવી, એ એક આપણો વૈષ્ણવ અપરાધ છે આપણે, અને એના માટે હાથીમતા પાગલ હાથીનો ગુના તરીકે એની સાથે કમ્પેર કરવામાં આવેલો છે શિલા પ્રભુપાદજી દ્વારા. અને ખૂબ જ ગંભીર તરીકે શ્રી ચૈતન્ય પ્રભુએ અપરાધને હાથીમતા પાગલ હાથીનો ગુનો ગણાવ્યો છે. ખૂબ જ અવરોધક અને જોખમી. જ્યારે કોઈ વ્યક્તિ વૈષ્ણવના ચરણ કમળને નારાજ કરે છે, ત્યારે કોઈ આધ્યાત્મિક લાભ મેળવી શકતો નથી. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને કીધેલું છે કે હું મારા ભક્તોનો ઉદ્ધાર કરવા. ચોથા અધ્યાયમાં જે પ્રમાણે આપણને જણાવેલું છે કે ભાઈ પોતે સુકામે અવતરિત થાય છે, તેમાં આપણને પહેલો ઉદ્દેશ આપણને બતાવે છે કે મારા ભક્તોનો ઉદ્ધાર કરવા, દુષ્ટોનો નાશ કરવા અને ધર્મની પુનઃસ્થાપના કરવા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો પહેલો ઉદ્દેશ છે ને પોતાના ભક્તોનો ઉદ્ધાર કરવા, એનું રક્ષણ કરવા. એટલે કે જ્યારે પણ આવી રીતે એના ભક્તો પ્રત્યે એવું કોઈ આચરણ કરવામાં આવે છે, દુરાચરણ કરવામાં આવે છે, એ લોકોની નિંદા કરવામાં આવે છે, અને એના ઉપર કોઈ કઠણાઈ અથવા તકલીફ આવે છે, તો સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એનું રક્ષણ કરવા પોતે અવતરે છે. હવે જો આપણે જાણી શકીએ કે જો ભક્તોનું રક્ષણ કરવા ભગવાન શ્રી કૃષ્ણ પોતે અવતરતા હોય અને એનું રક્ષણ કરતા હોય અને આવીને દુશ્મનોનો અથવા દુષ્ટોનો નાશ કરતા હોય, તો તમે સમજી શકો છો કે કેટલું મોટું ઇમ્પોર્ટન્સ હશે ભગવાન શ્રી કૃષ્ણ માટે, કે ભાઈ એના ભક્તોનો ક્યારેય વિનાશ ન થવો જોઈએ, હંમેશા એનું રક્ષણ થવું જોઈએ. તો ડેફિનેટલી આવી રીતે આપણે એક ભક્ત તરીકે બી આપણે એ જે ભાવના જે છે ભગવાન શ્રી કૃષ્ણની, એને આપણા મનમાં કેવી રીતે કેળવી શકીએ, તો કે ભાઈ આપણા જે બીજા ભક્તો જે છે એના પ્રત્યે આપણે એટલો આદર, માન, સન્માન અને એની આપણે સેવા કરીએ, અને એને પણ એટલા જ પૂજનીય રીતે આપણે પૂજીએ. ત્યારે પણ એનું જયારે આપણે આવી રીતે અનાદર કરીએ છીએ, તો એ આપણા વૈષ્ણવ, આપણે સાંપ્રદાય પ્રમાણે આપણે બહુ મોટો અપરાધ કર્યો છે. આપણે કહી શકીએ કે એક જાતનો આપણે પણ એક છે ને અસુરી વૃત્તિમાં આપણે આવી ગયા છીએ, એ રીતે આપણે આપણને વર્ણવે છે. જી મધુસૂદન પ્રભુજી, ઓકે, ચાલો જોઈ લેશું આપણે. એટલે કે આ રીતે આપણે એ પણ એક મોટો અપરાધ છે, અને જે રીતે ગુનો થઈ શકે છે, એટલે કે ડેફિનેટલી આપણે કોઈની ટીકા ન કરવી જોઈએ, કે જે આપણે સ્ટાર્ટિંગમાં મંત્રમાં જોયા હતા કે કોઈની આપણે ટીકા ન કરવી જોઈએ. તો એ આ ગુનો આપણે કેવી રીતે કરીએ છીએ અને કેવી રીતે આપણે એને ટાળવો જોઈએ એ જોઈએ. એટલે કે દુર્ભાગ્યવશ આપણે બિન અનુભવી ભાઈચારાથી ઘેરાયેલા છીએ, જેઓ સમગ્ર વિશ્વમાં કૃષ્ણ ભાવનામૃત ફેલાવવાની અસાધારણ પ્રવૃત્તિઓની કદર કરતા નથી. તેઓ ફક્ત અમને તેમના સ્તર પર લાવવાનો પ્રયાસ કરે છે, અને તેઓ દરેક બાબતમાં અમારી ટીકા કરવાનો પ્રયાસ કરે છે. અમે તેમની નિષ્કપટ પ્રવૃત્તિઓ અને જ્ઞાનના નબળા ભંડોળ માટે ખૂબ જ દિલગીર છીએ. એટલે કે આજની તારીખમાં જે આપણે જેમ અત્યારે આ બધા ભગવદ્ ગીતાના ક્લાસીસ ને બધું કરીએ છીએ, ઘણી વાર આપણને જોજો ઘણા આપણને વિઘ્નો આવશે. ઇવન આપણા પરિવારજનોમાંથી બી આપણને આવશે, વાંધા વચકા આવશે કે શું તમે લાગી જાવ છો સવારના પૂરમાં અથવા દિવસમાં ડેઈલી આખા અઠવાડિયામાં શનિવાર રવિવારે આટલે માળા કરો છો, આમ કરો છો, પ્યાજ લસણ છોડી દીધા, ચા કોફી છોડી દીધા, બધું તમે બહાર આવવા જવાનું છોડી દીધું, ખાલી આવે ભગવાનની ભક્તિમાં પરવાયેલા છે. આવી ટીકા આવતી હશે, કોમન છે આ ચીજ. આ બધા પ્રોબ્લેમ આવે છે. તો ડેફિનેટલી જે લોકો, આ તો આપણે ઇન્ડિવિજ્યુઅલી આપણને આવો પ્રોબ્લેમ થાય છે, તો એવી જ રીતે જે ઘણા લોકો સામૂહિક રીતે આવે આખી કૃષ્ણ ભાવનામૃતને પણ દેશ વિદેશ પરદેશોમાં બધે જે ફેલાવવા માટે જે પ્રયત્ન કર્યો હશે, એ લોકોને વિઘ્ન નહીં આવ્યા હશે, એ લોકોને પ્રોબ્લેમ નહીં આવ્યા હશે શું?
હમણાં થોડાક દિવસ પહેલા આપણે પ્રભુપાદનું પુસ્તક વાંચતો હતો, એમાં મને સાંભળવામાં એવું તો મેં વાંચ્યું છે એમાં તમારે કે અમેરિકામાં એક બહુ મોટું આંદોલન એમણે જયારે શરૂ કર્યું તો એના અગેન્સ્ટમાં એક બીજું આંદોલન ઉભું થયું કે ભાઈ આ લોકો બધા લોકોને હિપ્નોટાઇઝ કરે છે, અને એક આખું જે મુવમેન્ટ હતી એ લોકોએ પણ એક બીજી કાઉન્ટર મુવમેન્ટ શરૂ કરીને કોર્ટ સુધી ચડ્યા આપણે, અને કોર્ટમાં આપણે ચડીને એ લોકોએ આ પ્રભુપાદની જે આપણે આંદોલન હતું, જે આપણે કહીએ કૃષ્ણ ભાવના યુક્ત આંદોલન, એના અગેન્સ્ટમાં બહુ મોટો વિરોધ ત્યાં એ લોકોએ દર્શાવ્યો. અને એ વિરોધ રૂપે આપણે જે કહીએ ને અમેરિકાના ઉચ્ચતર ન્યાયાલય કે સુપ્રીમ કોર્ટ સુધી આપણે ગયો તમારી કેસ, અને એમાં પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણની આપણે કૃપાથી એ કોર્ટે અને એ જે ચુકાદો આપ્યો હતો, પ્રભુપાદે કીધું કે ભાઈ અમારું જે આંદોલન જે છે એ કૃષ્ણભાઈ ભાવનામૃત છે, અને લોકોને આ ભૌતિક દુનિયાના આપણને દુઃખોમાંથી ઉગારનારું આંદોલન છે, નહીં કે અમે લોકો એને હિપ્નોટાઇઝ કરીએ છીએ. હા, પછી અમે એમને એ પણ કીધું અમે જો તમારા હિસાબે હિપ્નોટાઇઝ કરતા હોઈએ તો કરીએ છીએ, પણ કરીએ છીએ ઈ સેન્સમાં કરીએ છીએ કે લોકોને અમે ખોટી પ્રવૃત્તિઓમાંથી પાછા ખેંચીએ છીએ અને સાચી પ્રવૃત્તિ તરફ લગાડીએ છીએ. આવી રીતે અમે હિપ્નોટાઇઝ કરીએ છીએ. એટલે કે બહુ પ્રબળ આર્ગ્યુમેન્ટ ને બધું થયું હતું, અને ઘણા વખત પછી ચુકાદો આવેલો હતો કે ના ભાઈ આ જે કૃષ્ણા કોન્શિયસનેસ મુવમેન્ટ જે છે એ લીગલ છે, સાચી છે, સ્પિરિચ્યુઅલ છે, આધ્યાત્મિક છે, અને કોઈ રીતે માણસને ગેરમાર્ગે નથી લઈ જતી, કોઈ રીતે એને હિપ્નોટાઇઝ નથી કરતી, અથવા કોઈ રીતે એનું આપણે કે ને મનનું પરિવર્તન જે છે અવળા માર્ગે નથી કરતી. એવો ચુકાદો સરસ રીતે એમના ન્યાયાધીશે આપેલો હતો. તો આ જે ચીજ છે ડેફિનેટલી બધાએ ફેસ કરવી પડે છે, આપણે નહીં. પ્રભુપાદજીએ પણ આટલા મોટા રીતે એમણે પોતે ફેસ કરવી પડી હતી. એટલે કે આપણે એ સમજવું જોઈએ કે આવી રીતે આપણે ટીકાર પ્રવૃત્તિમાં ન લાગવું જોઈએ. પછી આપણને કહે છે કે ભૌતિક મારે ઉપરનું કવર થઈ ગયું છે. ફર્સ્ટ પોર્શન મારે ઉપરનો થોડો કોઈ વાંચી શકશે? પહેલો પેરેગ્રાફ શું છે? મારે કવર થઈ ગયો છે, સ્ક્રીનમાં ઓલું આવી ગયું છે. હરે ભૌતિક કૃષ્ણ દ્રષ્ટિ. પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદ કી જય. ભૌતિક દ્રષ્ટિકોણથી શુદ્ધ વૈષ્ણવની પ્રવૃત્તિઓનું અવલોકન કરવાની મનાઈ છે. ખાસ કરીને નવા ધર્માંતરી માટે ભૌતિક દ્રષ્ટિકોણથી શુદ્ધ ભક્તને ધ્યાનમાં લેવું ખૂબ જ નુકસાનકારક છે. તેથી વ્યક્તિએ શુદ્ધ ભક્તને બાહ્ય રીતે જોવાનું ટાળવું જોઈએ, પરંતુ આંતરિક લક્ષણો જોવાનો પ્રયત્ન કરવો જોઈએ, અને તે ભગવાનની દિવ્ય પ્રેમાળ સેવામાં કેવી રીતે વ્યસ્ત છે તે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ રીતે વ્યક્તિ શુદ્ધ ભક્તને ભૌતિક દ્રષ્ટિકોણથી જોવાનું ટાળી શકે છે, અને આ રીતે વ્યક્તિ ધીમે ધીમે પોતે શુદ્ધ ભક્ત બની શકે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. તો ડેફિનેટલી આ બધાનો જે સારાંશ છે આપણે જે અત્યાર સુધી સમજ્યા એ જ આમાં લીધેલું છે કે આપણે ભૌતિક દ્રષ્ટિથી આપણે એ નજર નો કેળવવી જોઈએ, આપણી અંદર એ ભાવના નો કેળવવી જોઈએ, આપણી અંદર જે આપણે કહીએ ને કે એવો મંતવ્ય વિનો આપણે બાંધવો જોઈએ કે આ માણસમાં આ ખોટકાપણ છે, આ માણસ આ કેટેગરીનો છે, આ માણસ આ કુટુંબમાં જન્મેલો છે, આ માણસ આવી પ્રવૃત્તિઓમાં આવી રીતે આમ પ્રવૃત્ત થયેલો છે. આવી બધી ચીજોને છે ને આપણે ટાળવી જોઈએ આપણે. તો આ રીતે આપણે સમજ્યા. હવે આપણે ડેફિનેટલી બીજું પણ આપણે અહીંયા સમરાઇઝ રીતે કરેલું છે કે શારીરિક ખામી, ઈર્ષ્યા, આ બધી ચીજોને આપણે એવોર્ડ કરવી જોઈએ. આ કૃષ્ણ ભાવનામૃત ચળવળ એક દિવ્ય વિજ્ઞાન છે, અને ઈર્ષ્યા માટે કોઈ જગ્યા નથી. આ ચળવળ એ પરમહંસ માટે છે કે જેઓ તમામ ઈર્ષ્યા પરમ નિર્મસારણ થી ભક્ત સંપૂર્ણપણે મુક્ત છે. વ્યક્તિ ઈર્ષ્યા ન કરવી જોઈએ, પછી ભલે તે ગોસ્વામીના કુટુંબમાં જન્મેલો હોય કે પછી તે ગોસ્વામીનું બિરુદ મેળવેલું હોય. જલ્દી કોઈને ઈર્ષ્યા થાય છે તે પરમહંસના સ્તર પરથી પડી જાય છે. એટલે કે ઈર્ષ્યા જે છે બહુ મોટો આપણે કહીએ ને કલયુગનો મોટામાં મોટો દોષ છે, આપણે જરાય કેળવવી ન જોઈએ. એક સશક્ત વ્યક્તિ જે રીતે પ્રભુજી વાંચશો પ્લીઝ, હેલ્પ કરશો મને. હરે કૃષ્ણ. એક સશક્ત વ્યક્તિ કે જે વાસ્તવમાં ભગવાનની ગોપનીય સેવામાં રોકાયેલ હોય તેને સામાન્ય માનવી તરીકે ગણવામાં આવવો જોઈએ નહીં, કારણ કે એવું કહેવામાં આવે છે કે જ્યાં સુધી કોઈ વ્યક્તિ કૃષ્ણ દ્વારા સશક્તિકરણ ન કરે ત્યાં સુધી વ્યક્તિ સમગ્ર વિશ્વમાં કૃષ્ણ ભાવનામૃત ચળવળનો ફેલાવો કરી શકતો નથી. આધ્યાત્મિક ગુરુને સલાહ આપવી અથવા સુધારવી તે અપમાનજનક છે. અદ્વિતીય વૈષ્ણવ હંમેશા આધ્યાત્મિક ગુરુ તરીકે સ્થિત છે, અને નવો ધર્માંતરી હંમેશા તેમના શિષ્ય તરીકે ગણવામાં આવે છે. આધ્યાત્મિક ગુરુએ કોઈ શિષ્યની સલાહને આધીન ન હોવું જોઈએ, ન તો આધ્યાત્મિક ગુરુએ તેમના શિષ્યો
ન હોય તેવા લોકો પાસેથી સૂચનાઓ લેવાની ફરજ પાડવી જોઈએ નહીં. હરે કૃષ્ણ. ડેફિનેટલી જે પ્રમાણે ભક્ત હોય છે એ પ્રમાણે ગુરુ માટે બી હોય છે કે ભાઈ ડેફિનેટલી ગુરુએ પણ એવું જરૂરી નથી કે જે અભક્ત હોય તો એની પાસેથી કઈ સલાહ સૂચન એને આવકાર્ય હોય, બરાબર છે, પણ જરૂરી નથી એને કે માનવા જ જોઈએ અથવા તેને માનવાની આપણે ફરજ ન પાડી શકીએ. તો આ રીતે આપણે અહીંયા 6 મંત્ર કવર થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવભ્યો નમઃ નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે આના કૃષ્ણ. સંદર્ભે કદાચ એક કોમન પ્રશ્ન હશે કે ઓલા 10 દોષો જે છે એ શું છે? તો ડેફિનેટલી જે 10 અપરાધ છે આપણે નેક્સ્ટ ક્લાસમાં કવર કરશું, આપણે જ્યારે 7મું અને 8મું આપણે મંત્ર લેશું ત્યારે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન? અને ધન્યવાદ હરિપ્રિય માતાજી, ધન્યવાદ મધુસૂદન પ્રભુજી, ધન્યવાદ જયશ્રી માતાજી. આ બંનેને દંપતીને ખૂબ સરસ આપનું પ્રેઝન્ટેશન હતું અને ધન્યવાદ બાકી સર્વેને. તો ચાલો કોઈ પ્રશ્ન ન હોય તો આજે આપણે વિરામ લઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે ધન્યવાદ. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી, મારી એક સૂચન છે કે અભી આપે સમજો કે 6 મંત્રો પહેલા આપણે એ કર્યા, તો દરેકમાં કોઈ હોમવર્ક જેવું કે આ ક્વેશ્ચન છે એના જવાબ બદલો, તો આનાથી શું થશે કે બધા વધુ વાંચશે અને વધુ સમજશે. જો હવે એવા ક્વેશ્ચન આપણા ગુજરાતીમાં ના હોય તો મારી પાસે હિન્દીનું આખું લિસ્ટ છે દરેક ચેપ્ટરનું, એને હું ગુજરાતી કરીને પોસ્ટ કરી શકું. બહુ સરસ પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. સૂચન બી આપણું સારું છે અને સૂચન રૂપી આપણું સોલ્યુશન બી સારું છે. કારણ કે ખાલી સૂચન કરવું બહુ ઈઝી છે, સૂચનની સાથે સોલ્યુશન કરવું થોડું ડિફિકલ્ટ છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આપી પ્રશ્નોને ડેફિનેટલી ગ્રુપમાં શેર કરી શકો છો. એટલે એના માટે શું કરું પ્રભુજી કે દરેકનો મારી પાસે બધાના ફોન નંબર કે વોટ્સએપ ગ્રુપનું તો એક નાનું ગ્રુપ બનાવી આપણા અત્યારે જે 14 જણા છે તો એમાં બધા શેર કરી શકે. ઓકે, તો માતાજી પ્રભુજી આપણે જે ગ્રુપ લેવલ 3 નું જે ગ્રુપ છે એમાં આપ મેસેજ મોકલી શકો છો મારા ખ્યાલથી, કે એમાં પણ ખાલી ઓનલી એડમિન જ છે? એડમિન જ છે પ્રભુજી, એટલે આપણે અમે શેર ના કરી શકીએ. એમાં આઈ થિંક એડમિન છે. છે આપણી પાસે એમાં તો એવું છે એડમિનનો નંબર મળે. ખાલી એડમિન જ કરી શકે ને. એ જ પૂછે એક છે. મિનિટ એડમિન જ કરી શકશે પ્રભુજી. કીધું જોઈને કે એડમિન કરી શકે. મારા ખ્યાલથી બધા કરી શકે છે. હા, ના, ઓનલી નથી. એડમિન ના નથી, બરાબર છે. એડમિન જ. ઓકે, હા હરે બરોબર. કૃષ્ણ. એમાં આ AL3 માં જે છે એમાં ખાલી ઓનલી Admin જ છે. એડમિનિસ્ટ્રેટર કે સેન્ડ મેસેજીસ એટલે ઓકે. પ્રભુજી સોયની માતાજીને કહીને બીજો ગ્રુપ બનાવી દઈએ તો ચાલે પછી. હા, ઓકે, બરોબર છે. તો હું એ પ્રમાણે કહી દઈશ. હર્ષા માતાજી નંબર છે ને તારી પાસે? એ સોહિની બેનની વાત કરે છે, સાંભળો ને મને. હા, પ્રભુજી તમે એડમિન છો, તમને મોકલી આપો તો તમે પણ પોસ્ટ કરી શકો. સોહિની બેન નું હા, ચાલે. હું પણ પોસ્ટ કરી શકીશ, એ પણ થઈ જશે. નવું ગ્રુપ બનાવે છે એમાં બધા કરી શકે. જે આ પણ દીપ્તિ માતાજીનું સોલ્યુશન બરોબર છે, તમે મને મોકલી આપો તો હું પણ એ ગ્રુપમાં પોસ્ટ કરી દઈશ. પ્રભુજી સોહિની માતાજી નું મારી પાસે છે એડ્રેસ, હું એમાં પોસ્ટ કરી દઉં તો હા. એ બેન કરી શકે, માતાજી કરી હા, શકશે. સોહિની માતાજીને બી તમે મોકલાવી હા, તો શકો હું છો. સોહિની admin માતાજીને છે. બધા પોસ્ટ કરી દઉં છું. હા, બરોબર છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી ખૂબ ખૂબ ધન્યવાદ. મકવાના માતાજી, આપનો કઈ હેન્ડ રેઝ હતો, કોઈ પ્રશ્ન? જી પ્રભુજી, બે પ્રશ્ન હતા. એમાં પેલું તો આઈડીસી ની એક્ઝામ નું રિઝલ્ટ આવી ગયું એ પૂછવાનું હતું કે એનું રિઝલ્ટ આવી ગયું છે? માતાજી રીઝલ્ટ આવી ગયું, સર્ટિફિકેટ આવી ગયું મારે તો. ના, મને હજી કઈ મેસેજ નથી પ્રભુજી. એટલે રિઝલ્ટ ઈમેલ થ્રુ આવે છે કે વોટ્સઅપ માં આવે છે? એટલે એ લોકો છે ને રિઝલ્ટને પબ્લિકલી ડિસ્પ્લે નથી કર્યું કે ભાઈ કોને પાસ થયા કે કોણ કેવી રીતે, પણ એ લોકોએ શું કર્યું છે, બધાને એક ગૂગલ ગ્રુપ લિંક શેર કરી દીધેલી છે અને એમાં બધાના સર્ટિફિકેટ આવેલા છે. તો મારી પાસે જે ગ્રુપ શેર કરવામાં આવેલી હતી જેમાં મારું સર્ટિફિકેટ હતું એમાં મેં લગભગ 44 જણનું નામ જોયું. મારું છે પ્રભુજી એમાં? ના માતાજી, સોરી, નામ નતું. અચ્છા, ઓકે પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી.
અને મેં જે એક્ઝામ આપેલી હતી ને એ ઇંગ્લિશમાં આપેલી હતી, એટલે મને ઐશ્વર્યા માતાજી તરફથી આ રિપ્લાય આવેલો છે. જો આપે ગુજરાતીમાં આપેલી હશે તો કદાચ આપને ધર્મેશ પ્રભુજી આ મેસેજ મોકલશે. હિન્દીમાં આપી હતી. સોરી, ગુજરાતીમાં તો હતી જ નહીં, સોરી, હિન્દીમાં હશે તો આપને કદાચ ધર્મેશ પ્રભુજી આ મોકલશે. અચ્છા, ઓકે. અમારું જે લિસ્ટ હતું ને એ ખાલી ઇંગ્લિશ વાળાનું જ હતું. અચ્છા, ઓકે. અને બીજો પ્રશ્ન એ હતો પ્રભુજી કે આપણે વૈષ્ણવ અપરાધ લાગે એ તમે વાત કરી સાચી છે, પણ ક્યારેક આપણે જ્યારે જઈએ છીએ ને ત્યારે જે દીક્ષિત ભક્તો છે ને એમનો બિહેવિયર આપણે થ્રુ ક્યારેક એવો થઈ જાય ને તો આપણે નો વિચારવું હોય ને તો પણ આપણને એવો વિચાર આવી જાય છે કે આ આપણી જોડે આ ટાઈપનો બિહેવિયર કેમ કરે છે. વાત બરાબર છે માતાજી, ક્યારેક એવું આવી જાય છે. તો એના સંદર્ભમાં જે પ્રમાણે આપણે જે અહીંયા સ્લાઇડમાં જોયું કે ઘણા એવા ધર્મગુરુઓ બી છે જે ગુરુ પદે બી સ્થાપેલા છે, એ લોકો પણ છે ને વિચલિત થાય છે. તો આપણે એમ સમજવું જોઈએ કે ભાઈ એ લોકો અત્યારે વિચલિત થયેલા છે. આપણે એવી ભાવનાથી આપણે એને બીજું નહીં જોવાનું કે ભાઈ ચાલો એ એના પ્રમાણે હશે, એ પ્રમાણે કરે છે વર્તન. તો એવો ભાવ જયારે આપણે કેળવી લઈએ ને એટલીસ્ટ આપણે પોતે તો પ્રોટેક્ટ થઈ જઈએ, આપણે પોતે તો બચી જઈએ કે આપણે આપણી પોતાની અંદરમાં કોઈ એવો ખરાબ ભાવ એમના પ્રત્યે ન લાવ્યો કે ભાઈ ઈ શું કામે એવું કરે છે, એવો પ્રશ્ન માર્ક નો કર્યો અથવા એવી કોઈ ટીકા ન કરી. આપણે કહ્યું કે ભાઈ ઠીક છે, ચાલો એ એમની અવસ્થા હશે, એ એમના પ્રમાણે કરતા હશે. બરોબર. જી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. જી કીર્તિ પ્રભુજી, આપ કઈ કહેતા હતા? હા પ્રભુજી, એટલે મારું બી લિસ્ટમાં નામ છે પૂછતો તો, બીજું કઈ નહીં, પણ હજુ લગભગ આવ્યું નથી હિન્દીનું લાગે રિઝલ્ટ. માતાજી એવું કીધું કે હું 2 મહિના પછી કહીશ એવું કીધું હતું મને. લગભગ મેં પૂછ્યું હતું ને વચ્ચે તારે ઐશ્વર્યા માતાજી. 2 મહિના? ના, હા, 2 મહિના એટલે પછી લિસ્ટ આવશે તારે ખબર પડશે એવું મને કીધું હતું, પણ મેસેજ મેં કર્યો હતો એમને વોટ્સએપ પર, તો હું ફરી પૂછી લઈશ એમને. ચાલો. તો એકવાર હિન્દીમાં તમે આપેલી છે તો ધર્મેશ પ્રભુજીને પૂછો ને. હા, ચોક્કસ પ્રભુ. શું માતાજી, શું કહે છો? મારું પણ રિઝલ્ટ નું પૂછી લેજો એમ કે તું રિઝલ્ટ આવ્યું. અચ્છા, ઓકે, ચાલો ઠીક છે, પૂછી જઈશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ચાલો, બીજા કોઈને કઈ સલાહ સૂચન કે પ્રશ્ન કઈ? ચાલો, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ જયેન્દ્ર પ્રભુજી. આશા રાખું છું. હરે કૃષ્ણ પ્રભુજી. ગયા શનિવારે પ્રભુ હું કચ્છમાં ગયો હતો. હા, ગયા શનિવારે એટલે નતો આવી શક્યો કે આપણે લેવલ 1 આપણે કમ્પ્લીટ થઈ ગયું છે પ્રદીપ પ્રભુજીનો. આશા રાખું છું આપણે ફીડબેક મળ્યું હશે કઈ. ચાલો, હરે કૃષ્ણ સર્વેને. હરે